गुरु चरणे अर्पण करो, तन मन मति विचार। गुरु चरणे अर्पण करो, तन मन मति विचार। एज शरण थी उपजे अखंड ज्ञान गंगधार। एज चरण थी उपजे अखंड ज्ञान गंगधार। सदा ध्यान एनु रहे, तीर्थ स्नान तुल्य नाम, ब्रह्मादि स्तुति करे सोई सदगुरु देव प्रणाम। ब्रह्मादि स्तुति करे सोई सदगुरु देव प्रणाम। प्रगटो आविशारदा धरी सरस्वती रूप, आजगने पावन करवा कहो ज्ञान यद भूत। आजगने पावन करवाने कहो ज्ञान यद भूत। अखंड शिरोमणि ज्ञान ना सोदातार, गुणातीत रूप आप छो सोई सदगुरु देव प्रणाम। गुणातीत रूप आप छो सोई सदगुरु देव प्रणाम। सुकृत कर ले राम समर ले, राम समर ले, कौन जाने कल की खबर नहीं। आ जग में पल की खबर नहीं, आ जग में पल की। सुकृत कर ले राम समर ले, राम समर ले, कौन जाने कल की खबर नहीं। आ जग में पल की खबर नहीं, आ जग में पल की। तारा मंडल रवि चंद्र में,
सराचर की तारा मंडल रवि चंद्र में और सराचर की चार दिनों की चमत्कार में बिजलियां समकी खबर नहीं आजग में पल की खबर नहीं आजग में पल की चार दिनों की चमत्कार में बिजलियां समकी खबर नहीं आजग में पल की खबर नहीं आजग में पल की सुकृत कर ले राम समर ले राम समर ले कौन जाने कल की खबर नहीं आजग में पल की जब लगन साए काया में तब लग मंगल की जब लग अंसाए काया में तब लग मंगल की निकल जावे अंसा देही से जब माटी जंगल की खबर नहीं आजग में पल की निकल जावे अंसा देही से जब माटी जंगल की खबर नहीं आजग में पल की खबर नहीं आजग में पल की सुकृत कर ले राम समर ले राम समर ले कौन जाने कल की खबर नहीं आजग में पल की मात पिता और तुम सने ही मोहब्बत मतलब की मात पिता और कुटुम सने ही मोहब्बत मतलब की
उठी बाजी, यह तेरी कब की खबर नहीं, आजग में पल की। काया माया ए झूठी बाजी, यह तेरी कब की खबर नहीं, आजग में पल की। सिकरत कर ले राम समर ले, राम समर ले, कौन जाने कल की खबर नहीं, आजग में पल की खबर नहीं, आजग में पल की। माया जोड़े करे बात आद की जी, कोटे कोटे माया जोड़े करे बात आद की पाप की पोट धरी सिर यूं पर, होवेगे नहीं अल की खबर नहीं, आजग में पल की। पाप की पोट धरी सिर यूं पर, होवेगे नहीं अल की खबर नहीं, आजग में पल की। सुकृत कर ले राम समर ले, राम समर ले, कौन जाने कल की खबर नहीं, आजग में पल की। दया धर्म सुध साहेब समरो, बात यही सार की जी। दया धर्म सुध साहेब समरो, बात यही सार की, राग द्वेष अभिमान न राखो, विनती नानक की खबर नहीं, आजग में पल की। राग द्वेष अभिमान न राखो, बिनती नानक की खबर नहीं, आजग में पल की। सुकृत कर ले राम समर ले, राम समर ले, कौन जाने कल की खबर नहीं, आजग में पल की खबर नहीं, आजग में पल की। સવારનો પોર હોય
ઓલા પોપોડા બંધ કરાવો થારો ભાઈ, કઈ જરૂર નથી બહુ. દિવસ ઉગવાની તૈયારી હોય, બાળક ઘસઘસાટ ઊંઘતું હોય તો એની માં નિંદ્રામાંથી જગાડે ને, શું કરવાને જગાડે? કે સ્કૂલનો ટાઈમ થઈ ગયો હોય ને અભ્યાસ કરવાને માટે મોકલવું હોય એટલે માતા બાળકને જગાડે. બાળકને ઉઠવું ગમે નહીં, આળસ થતી હોય છતાંય માં પરાણે પરાણે ઉઠાડી નવરાવી ધોવરાવી અને તૈયાર કરી અને સ્કૂલ ઉપર એને મોકલે છે. બાળકને ગમતું નથી છતાં અભ્યાસમાં આગળ વધે એટલા માટે માતા એને ગાઢ નિંદ્રામાંથી જગાડીને મોકલે છે. એમ સંતો મહાપુરુષો છે ને, એ આપણા માં સમાન છે. આપણે સારી શિખામણો આપે છે, ગાઢ અજ્ઞાન રૂપી નિંદ્રામાં ઊંઘેલા હોય એમાંથી જગાડવાને માટે મહાપુરુષો આ પોતાના સત્ય જ્ઞાનના ઢોલ વગાડે છે. સુકૃત કરલે રામ સમરલે, કોણ જાણે કલકી, ખબર નહીં આ જગમે પલકી. સુકૃત કરલે એટલે મનુષ્ય જન્મને સફળ કરલે. મનુષ્ય જન્મની સફળતા શેમાં છે? કે રામ સમરલે. મનુષ્ય દેહ કરીને મોટી જાજી આબરૂ મેળવી લઈએ એટલે જન્મની સફળતા છે? દેહનું આરોગ્ય હારું રેન હોય, હોવરસ જીવી જાય એટલે સફળતા છે? સમજણ વિના જાજુ જીવીએ ને જાજા આડાઈડ થઈ, જાજા કર્મ બંધાય નહીં, કરેલા કર્મ પાછા આપણે જ ભોગવવા પડે. જાજુ ધન ભેળું કરી લઈ એટલે મનુષ્ય જન્મની સફળતા છે કે નહીં? મનુષ્ય જન્મની સફળતા એના ભજનમાં છે. સુકૃત કરલે રામ સમરલે, કોણ જાણે કલકી, ખબર નહીં આ જગમે પલકી. રામ સમરલે એટલે નામને સમરલે. નામ છે ને એ રામનું અખંડ અને અવિશળ સ્વરૂપ છે. એ જેટલા જેટલા સંતોના તમને નામ આવડે છે ને એ બધા નામ ભજનથી જ પાર પડ્યા છે ને, કે બીજો કોઈ ઉપાય? સંતોની મહાનતા ભાઈ શેનાથી? કે ઈશ્વર ભજન કરી ગયા એનાથી ને. હે, અને કબીર સાહેબનો મત છે કે જેને ભજે એના સમાન થાય. કહે રે કબીર આ તો વસ્તુ અમૂલક, હરીને ભજતા હરિસમ હોય. સોય રંગીલા આરે અવસરમાં, જેણે સદગુરુ સેવા એના મટી ગયા વાદ ને વિવાદ રે. સોય રંગીલા. તો સંતોની મહાનતા ભજનથી છે. ભજન કરીને દરેક સંતો પોતાના જન્મને સફળ કરી ગયા છે. અને સફળતા મેળવી એટલે આપને સફળ કરવા માટેની શિખામણો આપે છે. સુકૃત કરલે રામ સમરલે, કોણ જાણે કલકી, ખબર નહીં આ જગમે પલકી. આ જગતની અંદર આપણા દેહનું કાયલ શું થાય એની આપને ખબર છે? આપણે તો આપણા મનથી ઘણા પ્લાનો ઘડી રાખ્યા છે. 2 વર્ષ પછી આ કરવું છે, 5 વર્ષ પછી આ કરવું છે, 10 વર્ષ પછી આ કરવું છે. આપણે તો પ્લાનો ઘણા ઘડી રાખ્યા છે. પણ જાણે જગમાં જીતી બેઠો આ ઉંદર પડી ગયા. કાપમાં સગા કુટુંબમાંય કાંઈનો હુજુન, બંધનો સૂટા માને. બાપના આપને એમ થાય કે આપણે જગતમાં ખાટી ગયા, પણ એ ખબર નથી કે કાળો ને ધોળો બે ઉંદર આયુષ્ય રૂપી દોરડીને કાપે છે. હમણાં જોત જોતામાં જિંદગી પૂરી થઈ જાય ખબર રહેતી નથી. આણતા માણતા હોય ને ક્યારે કાળ ઝપાટો બોલાવી દે એ કાંઈ ખબર પડે એવું છે. અને આપણી પાસે નિમણૂત કરેલો કોઈ સમય છે કે આપણી જિંદગી આટલી જ છે? આ તો બધા પડદા આડા ખેલ છે. પડદો ખસી જાય તો ખબર પડે કે આ ક્યાંથી આવ્યું, ક્યાંથી આવ્યું. હે, ઘડીકમાં શું થઈ જાય ખબર પડે? જૂના જમાનાનો આપણે ઘણીવાર દાખલો દઈએ છીએ કે લગ્ન હોય ત્યારે
રાત્રિનું વરરાજાનું ફૂલેકું ચડે ને ગામમાં ફૂલેકું ચડે, જૂનો રિવાજ હતો. આપણે ફૂલેકે ન જ ચડ્યા તો ચડ્યા હોય એને ખબર હોય. એટલે ફૂલેકું હમી હાંજમાં ચડે ને મોટું ગામ હોય એટલે ઘીરે ઘીરે જાય ને ઘીરે ઘીરે વરરાજાને વધાવે ને પહ ભરાવે. મોટું ગામ ઘેર ઘેર ફરતા સવારના શ્યાર વાગવા આવ્યા. શ્યાર વાગે ફરતા ફરતા ઘરની બાજુમાં વરરાજો એક મોટું ફળી ત્યાં બધાએ વધાવે છે. તે ઢોલીને શરણાઈવાળા વગાડી વગાડીને ઠાક્યા ને શિયાળાનો સમય, એટલે થોડુંક તાપણું કર્યું ને અફીણના બંધાણી તે જરા કણી કાકરી લીધા, ચા પાણી પીધા ને આમ વંડીનો ટેકો તે ટેકો લઈને બેસી ગયા. અને બે ઢોલી અને શરણાઈવાળા જોલે ચડી ગયા એટલે નિંદ્રા આવી ગઈ. વરરાજાને પાસે ઘર હતું એટલે ફળીમાં વધાવાઈ ગયો એટલે એ બધા વહી ગયા ઘીરે. હવે ગામમાં કોઈ ગઈઢા માણાનું ટાબર પાક્યું, ટાબર પાક્યું એટલે ગુજરી ગયા લ્યો ને ગઈઢું માણા. એટલે ગામના લોકોએ વિચાર કર્યો ગામમાં લગ્ન છે, આપણે વહેલા હેર હજી દિવસ ઉગે ને એની પહેલાં આને શમશાને લઈ જાય એટલે કોઈને આપણે નડતરરૂપ થવું નહીં. એટલે નનામી લઈને લોકો નીકળ્યા. મોયર ભાઈઓ ને વાહે બેનું હોય, બેનું રોતી હોય પણ રોતી રોતી કંઈક ગાતી હોય કહેતી હોય માલિક હોય, એ તો જે મરસિયા જેને આવડતા હોય ને એને ખબર હોય માલિક હોય શું બોલાય, એ બધા અનુભવ છે, આવડે એને આવડે. એટલે રોતી જાય ને માલિક હોય કંઈક બોલતી જાય એટલે શેટેથી એમ લાગે કે ગીત ગાય છે. એટલે નનામી લઈને આમ નીકળ્યા ડાઘું ને વાહે બાયું, એટલે આ ઢોલીને શરણાઈવાળાને એમ થયું કે વરઘોડો આવ્યો. એટલે નિંદરમાં નિંદરમાં જાગ્રત થઈને નનામીવાળા હાલ્યા જતા ને એની મોર મીંડું મીંડું ઢોલ વગાડવાનો, ઓઇલું મીંડો શરણાઈ વગાડવા. એક મગજનો ખારો માણા હતો ને જઈને શરણાઈવાળાને પરબારો કાઠલો પીગડ્યો, કાઠલો પકડીને આમ મોઢું ફેરવી દીધું, શરમ નથી થતી ક્યાં વગાડો છો. તે બોલા જોવા મીંડા કે લે આ લે આ ફૂલેકામાંથી આવું કંઈ થઈ ગયું. તે ફૂલેકામાંથી આવું થતાં કાંઈ વાર લાગે છે, કાંઈ વાર લાગે છે. એક્સિડન્ટ થયું, બીજો કોઈ અકસ્માત થયો કે કોઈ કારણસર ઘડીકમાં પાંચ દીમાં શરીરમાં હું રોગ ઘેરો ગાલે ને હું હું થઈ જાય. ફૂલેકામાંથી એવું થઈ જતાં કાંઈ વાર લાગે છે, કોણ જાણે કલકી કાયલ હું થવાનું એ કેને ખબર છે. માટે સંતો મહાપુરુષો એમ કહે છે કે બીજા કામને માટે બીજા કાર્યોને માટે વિલંબ કરજો, પણ તમને મનુષ્ય અવતાર જેને માટે મળ્યો છે એ પરમાત્માનું ભજન કરવામાં વાટ ન જોતા, એનું પર્યાણ ન કરતા. જો સફળતા કરવી હોય તો સુકરત કર લે, રામ સમર લે કોણ જાણે કલકી, ખબર નહીં આ જગ મેં પલકી. રામ સમરણ કેમ કરાય, નામ સમરણ કેમ કરાય, એ તો તમે બધાય ગુરુગમધારી પુરુષો બેઠા છો એટલે નામની વાત આવે તો તમારું નિશાને ધ્યાન વયું જાય ને. બાકી તો ભજન કેમ કરવું એ અભ્યાસ તો કરવો જ પડે છે ને, એની સમજણ લેવાને માટે જ ગુરુ કરવા પડે છે ને. તો મહાપુરુષો સંતો જેને મળ્યા એને ખબર છે કે ભજનના માર્ગ ઉપર ગતિ કેમ કરાય ને કેવી રીતે ભજન કરીને મનુષ્ય જન્મની સફળતા થાય, એ જેને સદગુરુ મળ્યા એને ખબર છે. બાકી જેમ તારામંડલ રવિચંદ્રમાં ઓર ચરાચર કી ચાર દિનો કી ચમત્કાર મેં બિજલિયા સમકી, આકાશમાં કેટલા તારા દેખાય છે, સૂર્ય ચંદ્ર ઉદયસ્ત થાય છે, પણ તારાને ઉદયસ્ત થતા વાર લાગે, સૂર્યને ઉદયસ્ત થતા વાર લાગે, પણ ચોમાસાની ઋતુની અંદર જે આભામંડળમાં વીજળી થાય એ વીજળી ભલે બહુ થાય તો આખા આકાશને અજવાળી દે, પણ એ વીજળીને થઈને મટી જતા કેટલી વાર, આંખનું મટકું મારો એટલી વારામાં વીજળીનો સમકાર લઈ થઈ જાય ને. એ સિદ્ધાંત ઉપર ગંગા સતીબાઈએ ગાયું કે આ વીજળીના હમકારે મોતી પોરવી લેવું છે, નકર અશાનક અંધારું થાય. જોત જોતામાં આવા દિવસો તો આપણા કેટલા વ્યા ગયા, 21,600 ને કાળ ખાય. મનુષ્ય જીવન વીજળીના સમકાર જેવું છે,
આપણે એમ કે હજી નાના આઈશું, નાના આઈશું, જન્મ તારીખ જોઈ તો ખબર પડે કે આ તો વનમાં આવી ગયા. 51 ને 52 ને મીંડું ગણાવવા ભાઈ, હમણાં 60 બુદ્ધિ નાઇટ. ધીમે મંડશે ગઢ પણ આવવા ને ધીરે ધીરે સારું એ સાનું મૂનું કોણ જાણે કેમ આવે ને, આપણે હારી ખબર ન પડે. અને કુદરતની કળા એવી છે, માણસને જાગૃત કરવા હાટું નિશાનો એવા બતાવે. તમે જોજો, વાળ ધોળા થાય ને પેલા એ મોયર જ થાય. પેલા અહીં એટલે હોય આને ખબર પડે કે હવે આવ્યા છે. ગમે ને વાળ ધોળા થાય ને પેલા અહીંયા જ થાય. આપણે એમ થાય કે વાંહે થતા હોત તો સારું હતું. એ બતાવે કે અહીંયા થયા. રાજા દશરથ રોજ સવારમાં તૈયાર થાય. તૈયાર થઈ અને રાજા દશરથ અરીસામાં જોવે. એમાં અરીસામાં જોતા રાજા દશરથને એકવાર પોતાનો એક વાળ ધોળો દેખાણો. કેટલો? એક જ વાળ. એક વાળ રાજા દશરથને સફેદ દેખાણો એટલે નિર્ણય કરી નાખ્યો કે હવે મારે રાજગાદી રામને હોંપી દેવાય. હવે રાજગાદી રામને હોંપીને મારે ભજનના માર્ગે વળી જવાય. તરત જ રામને ગાદી આપવા માટેનો નિર્ણય કરી નાખ્યો. એકવાર ધોળો થયો ત્યાં. આ તો આખો ટકો ધોળો થાય તોય મૂકે નહીં. વિલસરમાં બેહવાનો વારો આવે તોય છોકરાને કે મને પેઢીએ લઈ જાય. હવે ઘીરે બે, તારે પેઢીએ શું કામ છે? હવે મારા નાથનું ભજન કર. હે, કુદરત તો બધા સિંહો હારા જ આપે છે, સમસ્યાઓ હારી જ કરે. પણ જીવ એને હારતો નથી ને હારે છે? નથી હારતો, નથી હારતો. ડોહ્યું થાય ને ડોહા થાય ત્યાં સુધી વાળને કાળા કર્યા કરે. પણ હવે માલિક વરથી કોટા ધોળા ફૂટે એનું શું કરવું? કાંઈ ટકાને માલિક વર તો કલર ન ઉતારાય ઉતારાય. પાછું વળી જવાનું છે. જેમ વીજળીનો ચમકાર થઈને મટી જાય એવી રીતે આપણું અલ્પ આયુષ્ય છે. આંખ વિચારણી એટલે જાણે જગતમાં એક મિનિટ આપણે આવ્યા નથી. એની પહેલાં જ્યાં સુધી દેહમાં પ્રાણ છે ત્યાં સુધીમાં મહાપુરુષો કહેશે કંઈક કમાઈ હારી કરલ્યો ને ભાઈ. જબલગ અંશા એક આયામે તબલગ મંગલ કી, નિકલ જાવે અંશા દેહી છે જબ તો માટી જંગલ કી. જ્યાં સુધી આ દેહની અંદર હંસ પુરુષ ફટાકા મારી રહ્યો છે ત્યાં સુધી બધો આનંદ મંગળ છે ને. આનંદ મંગળ ક્યાં સુધી? આપણા માટે આનંદ મંગળ ક્યાં સુધી? કે આપણા દેહમાં પ્રાણ છે ક્યાં સુધી? ત્યાં સુધી જ ને. બાકી ગમે એવું આપણું ઘર હોય, ગમે એવો આપણો બંગલો હોય, ગમે એટલી આપણી સાહેબી હોય, પણ પ્રાણ નીકળ્યા પછી આપણું શું? આપણું શું? અને કોઈ ઘરમાંથી કે સગા સંબંધીમાંથી તમને હથવારે આલેમ હોય તો કયો ભાઈ તારે એકલા ન જ જાવો, મને તારી આરે લઈ જાય એવું ખરું? એવું ખરું? હે, કોઈ હથવારો ન કરાવે. છેલ્લે તો હથવારો કોણ છે આપણો? કે ગુરુ સગા કા સંત સગા, અંતે સગા શ્રી રામ, તુલસી અહ સંસાર મેં ઠરવાના છે આ ત્રણ ઠામ. છેલ્લો હથવારો તો સદગુરુ સંતનો છે. હાસા સગા તારા સંત છે એની લાળે રહેજે અડી, બીજા કાયમ નહીં આવે ને માયાઈ રહે. પડી મૂર્ખ મન લે વિચારે આ તને એક અમૂલખ વસ્તુ જડી. જન્મ જન્મનો હથવારો હોય ને તો હરિગુરુ સંતનો છે. એવા સદગુરુ સંતનું શરણ સેવીએ કે આડાઅવળા ગમે ત્યાં હોય ત્યાંથી પાછા બીજે જન્મે આપને ગોતી લે. એ ભાઈ, બીજા જન્મે આપને ગોતી લે એવો હથવારો ગોતી અને સદગુરુ સંતનો કાયમને માટેનો આપણો હથવારો છે. એના જેવો કોઈ મિત્ર નથી કે એના જેવો કોઈ સગો નથી. બાકી જગતમાં બધું મળે પણ હરિગુરુ સંતનું ચરણ મળવું ને વાલા એ દુર્લભ છે. લે જબલગ અંશા એ કાયામે તબલગ મંગલ કી, જ્યાં સુધી દેહમાં પ્રાણ છે ત્યાં સુધી આનંદ મંગળ છે. નીકળ ગયા અંશા દેહી છે જબ તો માટી જંગલ કી. આ દેહમાંથી અંશ નીકળી ગયો એટલે આ માટી જંગલની છે ને. માટી જેવી માટી રાખ થઈ અને માટીની આયરે ભળી જાય છે. દાટી દે તોય માટીની આયરે ભળી જાય છે. એક દી જંગલની રાખા થઈ જવાની છે એમાં બે મત નથી. રાજા ગોપીચંદનો જન્મદિવસ હતો.
દરબારગઢના વૈશલો ચોક, ચોકમાં સોના ચાંદીના બાજો ઢળાણા છે. બ્રાહ્મણો વેદ મંત્રોની ઘોષણા કરે છે, અષ્ટપ્રાણીઓ વિધિવત એને સ્નાન કરાવે છે. પોતાનો જન્મદિવસ હતો, મંગળ ગીતો ગવાય છે, સાધુ બ્રાહ્મણોને દાન દેવાય છે. માતા મેનાવતી આ ઉત્સવને પૂજરૂખામાં બેઠા બેઠા જોતા હતા, અને જોતા જોતા પોતાને વિચાર આવ્યો, કરે આ છોકરાની કાયા કંસનવર્ણી છે, સૂર્યના તેજની આરે જાણે હરીફાઈ કરતી હોય, આના બાપની આવી જ કાયા હતી, પણ મારી આંખની સામે આ સ્મશાનની અંદર રાખ થઈ ગઈ. આ છોકરો રાજના મોહમાં પડી જાહે, પોતાના જીવનનું કલ્યાણ નહીં કરે તો હમણાં આયુષ્ય પૂરી થઈ જાય. જન્મદિવસ તો આપણે બધાએ હવ હવના ઉજવીએ છીએ ને, ઉજવીએ છીએ ને, એમાંય સારી સમસ્યા છે, પણ કોઈ સમજે તો, હે સમજે તો સારી સમસ્યા છે ને. જન્મદિવસે આપણે કેક કાપીએ, એટલે કેક કાપવાનો રિવાજ ઈવડો છે કે આટલા વરહ કપાઈ ગયા, સમજાઈ ગયો ને, આટલા વરહ કપાઈ ગયા, એ રીતે કેક કાપે, પણ કોઈ ઈ જોતું નથી. જન્મદિવસે તો હમનો આનંદ કરે, આનંદ નહીં આટલા વર વૈયા ગયા, હવે થોડા રહ્યા, બોત ગઈ ને થોડી રહી. કેક કાપે ને ટીકેડે કેકની અંદર ઓલી મીણબત્તીઓ કરી હોય ને દીવા પ્રગટાવ્યા હોય, પછી કે મારો આને ફૂંક, એટલે દીવો ઠરી જાય કે બસ આ વરહ પૂરા થાય ને, એટલે આમ જ દીવો ઠરી જાય, જિંદગી પૂરી થાય ને, એટલે આ કોણ જાણે કેવી ફૂંક લાગે કે એક દીવો ઠરી જાય, એ વાત સાચી છે. પણ એવી રીતે આપણે તો ઠરી જાય કે દીવો ઠરે તોય આપણે ઉપાધિ નહીં, એવી રીતે કોક એવું ઠેકાણું સારું ગોતી લેવું છે, એવા ઠેકાણે ઠેરાઈ જાય કે આ કદાચ આ દેહનો અવધિ પૂરો થાય તોય કોઈ ઉપાધિ નહીં, એવું ઠેકાણું તો સદગુરુ સંતનું ચરણ છે, એવું ઠેકાણું સદગુરુ સંતનું ચરણ છે. ગોપીચંદનો ઉત્સવ જોઈ, એના દેહને જોઈ અને માતા મેનાવતીને દુઃખ થયું, આંખમાં મીંડા આંસુ પડવા. રજવાડાની અંદર પાસે દાસીઓ હોય સેવામાં હાજર, દાસી જોઈ ગઈ કે માં આફેડા આફેડા કોસવાવા મીંડ્યા, રોવા મીંડ્યા, તાને હું તકલીફ હોય છે. એટલે દાસીએ જઈને ગોપીચંદનને જાણ કરી કે તમારો જન્મદિવસ છે, આજે બહુ આનંદ ઓછો થઈ રહ્યો છે, પણ હવે માં કાંઈક કોસવાઈ ગયા છે અને રોવે છે. ગોપીચંદ નાતો નાતો ભીને પોતીએ ઉપર ગયો, ઉપર જઈને કીધું કે માં, જેનો દીકરો ગોપીચંદ જેવો હોય એની માં રોવે, અને રોવાનું કારણ શું છે કયો મને, જો કોઈકે ગાળી દીધી હોય તો જીભ કાપી લઉં, કાંટો વાગ્યો હોય તો આખી વાડ કઢાવી નાખું, બોલો શું તકલીફ છે. કે બેટા મને કાંઈ દુઃખ નથી, મને તારા દુઃખનું રોવું આવી ગયું, ઘરે મારી માવડી મારે હું દુઃખ. કે બેટા તું એમ માનશો કે દેહ કરીને સુખી છો, પણ ખરેખર આ દેહ કેટલી વાર ટકે એની તને કાંઈ ખબર, તારું શરીર સબળ છે, અષ્ટપ્રાણીઓ તને અનુકૂળ છે, તારી પાસે જબરજસ્ત લાવ લશ્કર છે, તેજોરી તર છે, નિષ્કંટક ભલે તારું રાજ છે, બધી રીતે અટાણે તને સુખ છે, પણ આ દેહમાંથી પ્રાણ નીકળે પછી કાંઈ તારું ખરું, તારા બાપની આવી જ કાયા હતી, મારી આંખની સામે આ સ્મશાનમાં રાખ થઈ ગઈ, માટે બેટા કાંઈક છે તો માયા કે માં અજર અમર બની જવાય એવું કાંઈ છે કે છે, એટલે જ કહું છું. રાજના મોહમાં પડી અને ફંદમાં પડીને કર્મના પોટલા આપણે બાંધવા નથી, કાંઈક સતધર્મનો રસ્તો પકડ બેટા, તારો જન્મ સફળ થઈ જાય. આપણી જ ઘોડાણમાં જૂનો જોગી નવનાથુ માઇલો નાથ, ગુરુ જાલંધરના ચરણે થઈ જાય બેટા, તારી કાયા અમર થઈ જાય. માતાના એટલા શબ્દોએ વૈરાગ આપી દીધો, ભીને પોતીએ ભેખ પહેરી લીધો, અને ગુરુ ગોરખની દીક્ષા લઈ અને ભજન કરીને આ પદને પામીને જન્મ સફળ કરી ગયા.
माटे जबलग अंसा एक आया में तबलग मंगल की, निकल जावे अंसा देही से जब तो माटी जंगल की। खबर नहीं आ जग में पल की, माता पिता कुटुंब स्नेही तो बधी मोहब्बत मतलब की। सगा वाला हेतु मित्रों साहे ई तो बधी मोहब्बत मतलब नी छे, ने स्वार्थ सुटे दुनिया में कोई कोई नू कोई छे। अपनी कहवत से वाली हाव हासी से, एक नाना विना नो नाथियो अने नाने नाथा लाल, आ वात हाव हाची छे, आ वात हाव हाची छे। बधी स्वार्थनी सगाई छे, स्वार्थ सुटे आ जगत में कोई कोई नू कोई नथी। અંગત સંબંધો હોય ને એમાંય મંડે તિરાડ્યો પડવા, અગન સંબંધો હોય એમાંય તિરાડ્યો પડવા મંડે છે, નાના હોય ને લગ્ન ગ્રંથિમાં જોડાય તો પતિ પત્નીને એકબીજા વિશે કેટલો પ્રેમ હોય, પણ ગઢડા થયા પછી પ્રેમ રહે છે? વડકે આવ્યા હોય, વડકે આવ્યા હોય આ તારો ડોહો આય નહીં ગડફા કાઢ્યા વગરે આઘોય જાય નહીં, પછી બધી બાધી મુઠી લાખની ઉગાડી વાહર ખાય, એકબીજાનું બોલ્યું એકબીજાને ગમે નહીં, આ બધી મોહબત મતલબની છે। ત્યારે ગાંડા ગેલા અબુદ અજ્ઞાનીને કાયમને માટે પોતાના ચરણમાં રાખે એવા સદગુરુ મિત્રને ધન્ય છે। આ સદગુરુ શરણનો જો આશરો મળી જાય તો એ કોઈ દિવસ સદગુરુ સ્વરૂપનો જે પ્રેમ બંધાય છે એ પ્રેમમાં કોઈ દી ખલીલ પડતી નથી, એ પ્રેમ અખંડ ને અવિશળ છે। તો ભાઈ, માતા પિતા કુટુંબ સ્નેહી એ તો મોહબત મતલબ કી, કાયા માયા જૂઠી બાજી એ તેરી કબ કી। આ દેહ આપણો છે, દેહ તારો નથી જો જુગતે કરી રાખતા નો રહે, દેહ સંબંધ સુટે અવનવા બહુ થશે પુત્ર કલત્ર પરિવાર વાહે। આ દેહ આપણો નથી, જો આપણો હોય તો આપણે ઘણોય રાખવો છે, રાખતા રહીએ છે, આને રાખવાના કેટલા જતન કરીએ છીએ, સતાય રહીએ છે, હે ગમે એમ કરીએ છીએ છતાંય એક દી ક્ષણભંગુર દેહ પડી જાય છે, પડી જાય છે। અને કુડી કુડી કળજુગની માયા કોટી ઉપાય કરશો તોય તમારી કાયમ રહેવા નથી, આ કાયા કાયમ રહેવાની છે। જો ઉપના સો અલ્પાયા ગુરુ ગમ ગ્રહીને જો જ્ઞાના કર બંદગી સદગુરુ કી તો નિર્ભય હો જાના, ગમે એટલા ઉપાય કરવા છતાં કાયા કાયમ રહેવાની નથી, માટે ગુરુ ગમ જ્ઞાનને પ્રાપ્ત કરી અને તારું જે અજર અમર સ્વરૂપ અજર અમર પદ છે એને ઓળખી લે તો તારે જન્મ મરણનો ભય નથી। તો મૃત્યુની સંધ્યાએ તારે કોઈ કલ્પના આવશે નહીં, મૃત્યુની સંધ્યાએ બીજાને દુઃખ લાગશે પણ તને આનંદ આવશે, કારણ કે તારે નવા બંગલામાં રહેવા જવાનું છે, તે બુકિંગ કરાવી લીધું છે કે હવે આ ખડબળિયું થઈ ગયું છે, આને રાખવું નથી કારણ કે લાડવાત મુદેલ ખવાતા નથી, ડાયાબિટીસ થયું છે, હવે આને જવા દો, આ બંગલાને પાડી નાખો, હવે નવો બંગલો લઈ લેવો છે। હામું ઠેકાણું નવા બંગલામાં જવાનું દેખાતું હોય તમને શું કામ દુઃખ થાય, થાય પણ ક્યાંય ઠેકાણું જ ન હોય તો કે સારું ભાડાનું મકાન ખાલી કરાવ્યું, હવે ક્યાં જવું, કે હવે પછી જે કર્મ પ્રમાણે જે ખાલી છે ને, પૂછડાવાળું કે શિંગડાવાળું કે કાન વગેરેનું કાનવાળું ગમે ત્યાં પછી ઘરે જવાનું, હે કારણ કે અગાઉથી કાંઈ બુકિંગની તૈયારી કરી નથી, હારે ઠેકાણે જવાય, માનવનું માનવ થવાય એવી કમાણી તો કરી નથી, માનવનું માનવ થવાય એવી તો કમાણી આપણે કરી નથી। એટલે જેને ભજન કરીને જન્મની સફળતા કરી લીધી છે, નિષ્પોતાના અજર અમર સ્વરૂપની પ્રતીતિ કરી લીધી છે, એને મૃત્યુની સંધ્યાએ ભય નથી, એને તો આનંદ આવે છે। જબ તુમ આયો જગત મેં જગ હસે ને તુમ રોય, એવી એવી કરણી કરીને આલોક તુમ હસો અને જગ રોય। તમે તો હસતા હસતા દેહને છોડી દો અને જગતને રોવું પડે કે આપણે એક આપણા હાથમાંથી હીરાને ખોયો, આવા મહાપુરુષની સાયા મળતી આપને બંધ થઈ ગઈ, જગતને રોવું પડે જાનાર જે મહાપુરુષ વ્યક્તિ છે એને તો જવામાં આનંદ છે, કારણ કે ખબર છે કે હું કયો અધોગતિને માર્ગે જતો નથી, હું તો મારા સદગુરુના ચરણમાં જાઉં છું, એટલે એને આનંદ છે, એને આનંદ છે। બાકી બધી મોહબત મતલબ કે કાયા માયા જૂઠી બાજી એ તેરી કબ કી, આ દેહ આપણો નથી પણ કોડે કોડે માયા જોડે કરે બાતા હદ કી,
પાપ કી પોટ ધરી શિર ઉપર પછી હોવે કે નહીં હલકી, કોડે કોડે એટલે એકબીજાની દેખા દેખી આપણે માયામાં ફસાતા જઈએ છીએ. ઓણે આમ કર્યું તો હું આમ કરી લઉં, ઓણે આમ કર્યું તો હું કરી લઉં, દેખા દેખીએ જગત નથી આવેલું જાતું, દેખા દેખીએ જગત હાલે છે, એકબીજાના અનુકરણ કરીને હાલે છે. પછી કોનું કેવું પ્રારબ્ધ, કોનું કેવું એ આપણે જોવા નથી ઊભા રહેતા. પણ ઓણે કરોડનો બંગલો બાંધ્યો તો હું જટ બાંધી લઉં એવું જ આપણે વિચારીએ છીએ. પછી ધન મેળવવામાં પુન થાય, પાપ થાય, ખાસું ખોટું એવું વિચારવા પછી જીવ બાપલા ઊભો રહેતો નથી. આશાયામ બધ્યતે લોક કર્મણાન પરિબધ્યતે આયુક્ષય ન જાનાતી તસ્માત જાગરોહી જાગરોહી. આશાના પાસથી જીવ બંધાય છે, આશાઓ પૂરી કરવાને માટે કર્મ કરે છે અને કર્મ કરીને વારે વારે બંધાય છે. માટે કોઈ જાગો, કોઈ જાગો, કોઈની દેખા દેખી ન કરો, શાંતિપૂર્વક પુરુષાર્થ કરો. પુરુષાર્થ કરતા જે મળે એમાં સંતોષ રાખો, પણ મનુષ્ય જીવનની અંદર સફળતાનો આરો જે ભજન છે એ ન ભૂલી જાઓ. બીજું બધું ભૂલો તો વાંધો નહીં, પણ ભજન ન ભૂલાય એની કાળજી રાખવાની છે. અને એના રામઢોલ સંતો વગાડે છે. આ સંતો આપણા માતા સમાન કહેવાય, જો અજ્ઞાનરૂપી ઊંઘમાંથી આ જગાડે છે, જગાડે છે. માલા ફૂલી કાંઈ કરતો નહીં, આમાં તારું કાંઈ નથી, કાંઈ માલા ફૂલી કરતો નહીં. એક હોપારીનો કટકોય તારા ભેળો પછી નહીં આવે, હોયનું નાકોય તારા ભેળું પછી નહીં આવે. આવશે કાંઈ ન આવે, ને બધાને ખબર છે અહીંથી કોઈ લઈ જાય એમ છે, એ લઈ જાય એમ છે કાંઈ નહીં. કોડે કોડે માયા જોડે કરે બાતા હદકી, પોતાની શક્તિ બહારની આશાઓ કરે છે કે મારાથી આ પૂર્ણ થાય કે નહીં થાય, પણ આશાઓ એવી છે ને, શક્તિ બહારની આશાઓ કરીને પછી પાપના પોટલા માથે બાંધે છે. આપણું બાંધેલું પાપનું પોટલું આપણા સિવાય બીજું કોઈ ઉપાડવા નહીં લાગે, પોતાએ જ ઉપાડવું પડે છે. આપણું કર્મ આપણે જ ભોગવવું પડે છે, એમાં બીજું કોઈ ભાગીદાર થતું નથી, ને ભાગ પડાવી શકે એમ પણ. કોઈને દયા આવે તો એ લઈને આ ભોગવી દે એવું નથી. અગર ઘણા સગાવાલા આપને બહુ સાહતા હોય, 105 ડિગ્રી તાવ આવ્યો હોય, તો કોઈ ભાઈ પરમાર્થ ભાવનો માણસ હોય કે ભલે 5 ડિગ્રી એના હતા ને મારે તાવ ભોગવવો પડે, પણ કોઈ 5 ડિગ્રી આપણો તાવ લઈ લે ખરો. ભલે દયાળો માણસ હોય કે આયલભાઈ હું તારો સંબંધી છું, તારે એટલું દુઃખ હોશું 5 ડિગ્રી તાવ મને દઈ દે, તારે હોશે 5 મને દઈ દે, 1 ખૂન 5 છે તો હાલે. કોઈ લઈ હગે એમ છે દુઃખમાં ભાગ નહીં. તો રંતિદેવ એવા સંત થયા, એણે ભગવાન પાસે એવું માંગ્યું કે પ્રભુ આખી દુનિયાના જીવના જેટલા દુઃખ હોય મને એકલાને દઈ દો ને, એટલે હું એકલો ભોગવું બીજા સુખે રહીએ. આવો ભાવ કર્યો રંતિદેવે, આવો ભાવ કર્યો. રંતિદેરા દેવના હૃદયામાં ઝરણા કેરા જોગ, રાજી થઈને જેણે માગી લીધા રોગ. ભગવાન કે આખી દુનિયાનું દર્દ મને દઈ દો, હું એકલો ભોગવીશ. ભગવાન કે રંતિદેવ એવું થતું નથી, તો અમારો વહીવટ ખોરવાઈ જાય. કોણ સતને માર્ગે આલે, કોણ અસતને માર્ગે આલે, આ વહીવટ અમારા સાચું હું ખોટું હું ન આલે. પણ હવે તમે એવો ભાવ કર્યો છે તો હું તમારા નામમાં એવો મહિમા મૂકું છું કે તમારા નામનો કોઈ વિશ્વાસ રાખે તો એનું દર્દ ઓછું થાય, બાકી તમને આપી ન શકાય. દર્દ તમને આપી ન શકાય એવું ન બને તો દરેક જીવે પોતાનું કર્મ પોતાએ ભોગવવું પડે, નકર તો અમારો વહીવટ હાલે જ નહીં. હાલે ગુનાહિત કાર્ય કરે એને જો દંડ દેવામાં ન આવતો હોય તો જગતમાં સતને માર્ગે હાલે કોણ? બધા એમ જ કરે ને, પણ ગુનાહિત કાર્ય કરે એને દંડ ભોગવવો પડે છે, ભોગવવો પડે છે. અહીં તો કદાચ લાશ લુસપત દઈને પૈસાને જોરે છૂટી જાય, પણ કુદરતની કોર્ટમાં કોઈ છૂટે નહીં. કુદરતની કોર્ટની અંદર કોઈ છૂટી શકતો નથી, ન્યા તો ભૂલ કરી ભોગવે જ છૂટકો છે. તો કેટલાય જન્મથી જીવ નાની મોટી ભૂલ કરતો આવે છે. પુનરપી જનનમ, પુનરપી મરણમ, પુનરપી જનની જઠરે સૈનમ, યા સંસારી ખળદુસ્તારી કૃપ્યા પ્રાયી ત્રાહી મોરારી, ભજ ગોવિંદમ હે મૂંઢ મતે જ. કર્મ કરતો આવે છે ને ભોગવતો આવે છે, ભોગવતો આવે છે ને કરતો આવે છે.
આ જંજાળમાંથી જીવ બહાર નીકળી શકતો નથી. કેટલાય જન્મના એવા સંસિદ્ધ કોઠીની અંદર બાર વગેરેના કર્મ પીડ્યા છે. આ સંસિદ્ધ રૂપી કોઠીમાં પડેલા કર્મને જો બાળી નાખવા હોય તો સુકરત કર લે, રામ સમર લે. નામ સમરણથી બધા કર્મ બળીને ભસ્મ થાય છે અને જીવ સ્વતંત્રતાને પ્રાપ્ત કરે છે. દુનિયામાં સ્વતંત્ર બની જવું હોય તો એના ભજન સિવાયનો ઉપાય નથી. ભજન થકી સ્વતંત્રપણું પ્રાપ્ત થાય છે. દુનિયામાં જે રાજ હાલતું હોય પણ તમે ભજન કરો એટલે તમારા માટે સ્વરાજ થપાઈ ગયો, આત્મારાજ થપાઈ ગયો. જે ભજન કરે ને રામરાજ છે, રામનું ભજન કરે ને રામરાજ જ હોય લ્યો ને. હાવ ટૂંકા શબ્દમાં કહું, રામનું ભજન કરે એને રામરાજ જ હોય અને કામનું ભજન કરે એને કામરાજ હોય. પ્રપંચનું ભજન કરે એને પ્રપંચનું રાજ હોય. કૂડ કપટ દગા કરે એને ઈ હોય. કરે એવું ભોગવે, કરે ગાસો ભરે ગા, કરે એ ભરે ને ખાડો ખોદે એ પડે. આ તો આપણું કર્મ આપણે જ ભોગવવાનું છે, બીજું કોણ ભોગવી દે. માટે દયા ધર્મ સુધ સાહેબ સમરો, બાત એહી સાર કી. દયા ધર્મ સુધ સાહેબ સમરો, દયા તત્વ ગુરુ છે, ધર્મ તત્વ ઈશ્વર છે. આ બેયને ધ્યાનમાં લઈ અને ભજન કરો. આ બેયને ધ્યાનમાં લઈને ભજન કરો. દયા તત્વ ગુરુ છે, ધર્મ તત્વ ઈશ્વર છે. તમે શબ્દબ્રહ્મ નિર્ગુણનું ભજન કરો છો અને ધ્યાન તમે સગુણ મૂર્તિનું કરો, બરાબર ને? સગુણ અને નિર્ગુણની મધ્યમાં ઉભા છો. દયા તત્વ મહાપુરુષોના અનુભવ પ્રમાણે સદગુરુ એ દયા તત્વ છે, એ દયા તત્વ છે. અને સગુણ બ્રહ્મરૂપે જે મહાપુરુષો જન્મા એણે માનવ સમાજ ઉપર દયા કરવા સિવાય શું કર્યું આલોન કયો ને? અબૂદ અજ્ઞાની પડખે જેની ચડવા કોઈ તૈયાર નહીં એને સંતોએ તાર્યા ને ભાઈ. જેના હૃદયમાં કાયમને માટે દયાનો જ ઝારો જર્યા કરે, સંતોના હૃદયમાં દયાનો જ ઝારો જર્યા કરે. અરે લાખા જેવાએ કુવામ નાખી દીધા તોય એને તાર્યો, આ કેવો દયાળુ ગુરુ! હે ભાઈ, કેવો દયાળુ ગુરુ! તો દયા તત્વ ગુરુ છે અને ધર્મ તત્વ ઈશ્વર છે. ધર્મ તત્વ શબ્દ બ્રહ્મ સમજવું અને દયા તત્વ રૂપે આપણે સદગુરુ મૂર્તિનું ધ્યાન કરીએ છીએ. દયા ધર્મ શુદ્ધ સાહેબ સમરો, શુદ્ધ હૃદયના ભાવથી ભજન કરો. બાત એહી સાર કી, આ સાર સ્વરૂપી બાત છે. બાકી રાગ દ્વેષ અભિમાન ન રાખો, વિનતી નાનક કી. રાગ ન રાખો, દ્વેષ ન રાખો, કોઈ મિથ્યા અભિમાન ન રાખો. આ કોઈનું રહ્યું નથી ને આપણું રહ્યું. અભિમાન રાવણનું રહ્યું, એને મતું મારે 10 માથા ને 20 ભુજા, આપણે શું વાંધો, પણ કાંઈ પત્તો લાગ્યો. હે અભિમાન રાજા રાવણ જેવાનું નોર્યું, જેને 7 સમંદર શોકી કરે, પવન પાણી ભરે, વાહ વાહ હિદુ કરે, વધેતા જેનો કોઈન્દ્રો વૈડે. હે હે, આનું અભિમાન નોર્યું તો આપણા જેવાનું ક્યાંથી રે ભાઈ? રાગ દ્વેષ અભિમાન ન રાખો, વિનતી નાનક કી. વિનતી કરીને કહું છું કે ભાઈ સાહેબ, કોઈ હિસાબે અભિમાન ન રાખો. ઝીણામાં ઝીણા થઈ, દાસના દાસ થઈને કોઈ સદગુરુ સંતનું ચરણ ગ્રહણ કરી અને ઈશ્વર ભજનનો માર્ગ પકડી લ્યો. ભજનનો માર્ગ કેવો સુખદાયી છે, સદગુરુ સંતનું શરણ કેવું સુખદાયી છે, એ જેણે સેવા છે એના જીવનમાંથી આપણે ડોક્યું કાઢીને જોઈએ તો ખબર પડે. કહો, ભજનની સુખાકારી કેવી છે, સંતનું શરણ કેટલું સુખદાયી છે, એ જ્યારે આપણે સંતોના જીવનમાં જોઈ તે આપણને ખબર પડે છે. એટલે વારંવાર સંતોના જીવન વાગોળવા. સંતોનું જીવન એટલે અફીણ, સંતોનું જીવન એટલે અફીણ. અફીણને જેમ ઘૂંટો ને એમ નશો ચડે. જે અફીણ પીતા હોય એને ખબર હોય કે અફીણને જેટલું ઘૂંટે ને એટલો એનો વિશેષ નશો ચડે. એમ સંતોના જીવનને વારંવાર વાગોળો ને તો વારંવાર એમાંથી તમને નવું નવું નવનીત મળે. એક જ સંતનું જીવન તમે 1000 વાર ગાઓ, 5000 વાર ગાઓ, પણ એમાંથી તમને નવું નવું નવનીત મળ્યા કરે. અફીણ છે, અમલ છે, જેણે ઈશ્વર નામનું અમલ પીધું છે, હરિનામનું જેણે અમલ પીધું છે, એનો નવો નવો નશો ચડે છે. જેમ ઘૂંટો એમાં નવું નવનીત મળે, જેમ ઘૂંટો એમાંથી નવું નવનીત તમને મળ્યા કરે.
અને કોઈ દી સંતોના જીવન ચરિત્ર સાંભળતા આપને અબખો નો આવે, આળસ નો થાય, કે એમાં કોઈ દી કંટાળો નો આવે, હું કરવાને કે નવું નવું નવીન નવનીત એમાંથી મળે છે. બાકી કાયલનું સાપું તમે આજ નહીં વાંચો, વાંચ્યો કે ભાઈ તો કાયલનું છે, એનું હું વાંચવું? હે, વાંચો છો? તે આ ધર્મગ્રંથો કેદું નાના આપણા વડવાના વડવાના વખતના એમને વંચાતા આવે છે. કોઈ દી એનો કંટાળો ખરો, એનો અબખો ખરો. અમૃત છે, અમૃતના કોઈ દી અબખા જ ન હોય. અમૃત તો જેમ પ્યો ને એમ તમને ભૂખ ઉગડે, જેમ પ્યો એમ ભૂખ ઉગડે. સંતોના જીવન છે ને એ અમૃત સમાન છે. અજર અમર પદમાં આપને સ્થાપિત કરી દેનાર છે સંતોના જીવન. પણ એક ધ્યાનથી સાંભળવું જોઈએ, ને સાંભળીએ અને ગ્રહણ કરવું જોઈએ. એમ કહેવાય છે કે ગોકર્ણીએ જ્યારે કથા કરી ત્યારે સાંભળનારા બધાએ દેહભાનને ભૂલી ગયા. ક્યાં સહી એ બધું એને ભાન ભૂલાઈ ગયું, બીજા બધા વિચારોનો લય થઈ ગયો, એટલે વૈકુંઠવાસી થઈ ગયા, દેહભાન ભૂલી ગયા, દેહભાન ભૂલી ગયા. એવી રીતે એકાગ્ર ચિત્ત કરીને સત્સંગ સાંભળવાનો છે. જેના ચિત્ત ભ્રમિત હોય, જેના સંસળ ચિત્ત હોય, એને તો સત્સંગમાં ધક્કા જ છે. જેના સંસળ ચિત્ત છે, જેને ચિત્તની અંદર સ્થિરતા નથી, સાંભળવાની જેને ઋષિ નથી, એને તો સત્સંગમાં ખાલે ખાલી ધક્કા જ છે. એનો ફેરો સફળ ન થાય. ચિત્તની સંસળતા ન હોય ને તો સાંભળવાનો રંગ આવે તો મજા આવે. કેસે ગજ કો બંધ સોડાયો, ઓહી અસરજ આયો નાથ. કેસે ગજ કો બંધ સોડાયો, ગજવો રજોન લડત જલ ભીતર, લડત લડત ગજ આયો ના. ગજ ઓર જોન લડત જલ ભીતર, લડત લડત ગજ હાર્યો ના. જો ભર સોંડ રહી જલયો પર, જો ભર સોંડ રહી જલયો પર, તબ હરિ નામ પોકાર્યો નાથ, તબ હરિ નામ પોકાર્યો નાથ. કેસે ગજ કો બંધ છોડાયો, ઓહી અસરજ મોહે આયો નાથ. કેસે ગજ કો બંધ છોડાયો, સબરી કે બોર સુદામા ના તાંદુલ, ઋષિ ઋષિ ભોગ લગાયો ના. સુદામા ના તાંદુલ, ઋષિ ઋષિ ભોગ એ લગાયો ના. દુર્યોધન નામે વા ત્યાગી, દુર્યોધન નામે વા ત્યાગી, બાજી વિદુર ઘર પાયો ના.
केश गज को बंद छोड़ायो ओही सरज मोहे आयो ना केशी पाताल काली नाग ने नाख्यो मणिधर नृत्य करायो ना केशी पाताल काली नाग ने नाख्यो मणिधर नृत्य करायो ना पान करता पुत ना मारे पै पान करता पुत ना मारे उपजा रूप बनायो ना उपजा रूप बनायो ना केश गज को बंद छोड़ायो ओही सरज मोहे आयो ना केश गज को बंद छोड़ायो जोगी जिनके ध्यान धरत है ध्यान धरत नहीं आयो ना जोगी जिनके ध्यान धरत है ध्यान धरत नहीं आयो ना सुर श्याम प्रभु तिहारे मिलन सुरदास प्रभु तिहारे मिलन तो गोकुल गौआ सरायो ना गोकुल गौआ सरायो ना केश गज को बंद छोड़ायो ओही सरज मोहे आयो ना अब कैसे गज को बंद छोड़ायो भक्त सुरदास भागवत सांभळो भागवत नी अंदर व्यास मुनिए मानव समाज ने जागृत करवाने माटे एक गजेंद्र मोक्ष नामनी कथा लखी छे ई कथा मानव समाज ने एवं सूचवे से के भगवाने लक्ष्योरासीना जीव हाथी नो उद्धार कर्यो होय तो मानस नो हूँ काम न करे लक्ष्योरासी नो जीव हाथी नो उद्धार कर्यो होय तो मानस नो हूँ काम न करे कैसे गज को बंद छोड़ायो ओही असरज मोहे आयो मने बहु असरज थाय छे के तमे हाथी नो उद्धार कर्यो અને મનુષ્યને તો તમે મોક્ષનું ટીલું કરી નહીં મોકલ્યા છે પણ જૈનમાં બુદ્ધિ આવી એટલે આપણે ટીલું ભૂહી નાખ્યું ટીલું ભૂહી નાખ્યું ભગવાનના ભજન કરીને મોક્ષ મેળવવાનું ટૂલી ભૂહી નાખ્યું ને કપટનું કર્યું કપટનું ટીલું કર્યું ને ઓલું ભજન કરવાનું મોક્ષનું તિલક કરીને મોકલો તો નહીં તો ભૂહી નાખ્યું મનુષ્ય જન્મ ધરીને ભજન ભૂલે એનાથી મોટું કોઈ અજ્ઞાન નહીં લ્યો ને તો હાથી અને ઝુંડ પૂર્વે કેસે ગવૈયા હતા ગંધર્વ વિદ્યાની અંદર પારંગત થયા હતા ગંધર્વ એક વિદ્યા છે ને હમણાં આ બાપુ એ તાલમાલથી બે ભજન ગાયા હતા આપણે કેવી મજા આવી ગઈ એક વિદ્યા છે એક વિદ્યા છે સારી એવી વિદ્યાને પ્રાપ્ત કરી અને સંગીતના આચાર્ય દેવળ મુનિની પાસે આ પરીક્ષા આપવા માટે ગયા
કે અમારી પરીક્ષા લ્યો, અમારામાં કંઈ ભૂલ નથી ને એમ. પણ આ તો આચાર્ય મહાન ઋષિ હતા. આ ગયા એ વખતે સમાધિ અવસ્થામાં હતા એટલે ઈશ્વર ભજનમાં તદાકાર થયેલા હતા. અને આવો કોણ કે, બેસો કોણ કે, બોલાવે કોણ? આવડા તો વિદ્યાનો મદ લઈને ગયા હતા. ગુરુને શરણે જાવું ને તો બુદ્ધિ બળને, સંપત્તિ બળને, આબરૂના બળને, શરીરના બળને ઘીરે પોટલું વાળીને મુક્ત આવવું. નિખાલસ થઈ દાસના દાસ થઈને જાવું. નિર્મળ થઈને આવો મેદાનમાં, જાણી લ્યો જીવની જાત. સજાતિ અને વિજાતિની ઝૂકતી જણાવું એટલે બીબા ઉપર પડે કંઈક બીજી. ભાઈ અભિમાનનું પોટલું લઈને ગયા તા ગંધર્વ વિદ્યાના મદનું, કે જે આપને આવકારનો આપે એ આપણું વળી પરીક્ષા શું લે, એવો અભિમાન થયું. આની સ્થિતિને સમજી ગયા નહીં. ગંધર્વ વિદ્યાના મદમાં રાગ રાગણીથી આ સમાધિમાં હતા ને ગાવા માંડ્યા. અવાજથી આની સમાધિમાં ભંગ પડ્યો, જાગ્રત થયા. મહારાજ કે તમને હું કહું, તમે આ એક પશુ જેવો વ્યવહાર કર્યો. પશુને ખબર ન પડે કે સત્સંગની વાતો થતી હોય તો ન્યા આપણે કૂતરાને ખબર પડે કે ન ભહાય, ગાયો ભેંસોને ખબર પડે કે આપણે ન ભંભરાય, આહારી વાતો થાય છે, તો બિચારા પશુ છે. તમે તો મનુષ્ય છો ને પશુ જેવો વ્યવહાર કર્યો, માટે કોઈ માનવને લાયક નથી તમારો લક્ષો રાશિમાં જન્મ થવો જોઈએ. આ તમને દંડ. તો એ બે જણા ધ્રુજી ગયા, બહુ ભૂલ કરી. જે વિદ્યાથી આપણે એનો આશીર્વાદ લેવો તો એને બદલે શ્રાપ મળ્યો. કોઈ પણ વસ્તુનું અભિમાન છે ને એ માણસને બુડાડે બુડાડે ને બુડાડે. દયા ધર્મ કા મૂળ હે, પાપ મૂળ અભિમાન. તુલસી દયાન સાંડીએ જ્યાં સુધી ઘટમાં પ્રાણ. તરવાને માટે આધીનતા છે ને બુડવાને માટે અભિમાન છે. અધીનતા રાખો તો તરી જાઓ, અને અભિમાન કોઈ પ્રકારનું લઈ એટલે બુડ્યા સિવાયનો છૂટકો નથી. એ મહારાજ માફ કરો, અમે આપની સ્થિતિને સમજ્યા નથી ને આપ જેવા મહાપુરુષો જો અમને ફેંકી દે તમારે ઉગરવું ક્યાં? ભાઈ સાહેબ દયા કરો, એ પ્રભુ સ્વરાશીમાં જાઉં તો અમારી ગતિ શું થાય, શું ગતિ થાય? મહારાજ કે મારો શ્રાપ મિથ્યા નહીં થાય, પણ તમારું 18 દિવસનું યુદ્ધ થાય, એકને ભગવાન મારી અને એકને ઉગારીને ઉદ્ધાર કરશે. એ બે ગવૈયા, એક હાથીને એક ઝુંડ જળની અંદર એનું યુદ્ધ થયું. છેલ્લે હાથીને ઝુંડ પોતાના બળથી પાણીમાં ઢસડી જવા લાગ્યું. એક જવ જેટલી સૂંઢ બારી રહી તો એ હાથીને હરિબળ યાદ આવ્યું. હરિનામનો પોકાર કર્યો. હાથીને હરિનામ પોકારો કરવાની કેમ ખબર પડી? કે પૂર્વનું જ્ઞાન હતું. ભક્તિ છે ને આટલું આપણું રક્ષણ કરે, માણા અટાણે સમજતા નથી. અને છોકરાને ભક્તિને માર્ગે દોરતા નથી. પણ યાદ રાખજો, ભક્તિ છે ને એ જીવનનું એક કવચ છે, કવચ છે. ભક્તિ મોક્ષ જ આપે એટલું નથી, ભક્તિ તમારું બધી રીતે અવગુણોથી રક્ષણ કરશે. નકર તમે સંપત્તિના ઢગલે ઢગલા કર્યા છે, પણ તમારા બાળકોને ભક્તિના અને સારા સંસ્કાર નહીં આપ્યા હોય ને એક રાતમાં ઊંધું વાળી દે, કુસંગ થઈ ગયો અને ખોટા રવાડે ચડી ગયા, એટલે તમારી સંપત્તિનું ધનોત્પનોત કાઢી નાખશે. માટે બાળકોને ભક્તિનું કોલ્ડિંગ કરો, ભક્તિનું કવચ પહેરાવો, કે એને કોઈ દુર્ગુણોની અસર ન થાય. નકર અટાણે આ બધા પાયા મંડાઈ જ ગયા છે, બધા પાયા મંડાઈ ગયા છે. સત્સંગમાં જવાનો દીધા, સંત સમાગમ આપણે ન કર્યો, આપણા છોકરાને ન કરાવ્યો, ભક્તિના સંસ્કાર આપણે લીધા નહીં, આપણા છોકરાને ન આપ્યા. ગમે તે રાતે આવે તો આપણે પૂછ્યું નહીં કે ક્યાં ગયો તો ને ક્યાંથી આવ્યો ને શું કરશો, એટલું પૂછ્યું નહીં. પછી બધા ઓલા પીવાના ને ખાવાના રવાડે ચડી ગયા છે. તે પછી મા બાપને ને બાયુને કોઈ પેટ બરિતરાવનો પાર નથી. પછી બધી બારધી મૂઠી છે અટાણે ભલામણા, લાફા માલીને ગાલ લાલ રાખવાના છે, બાકી હારા વાટ નથી. હો હોના મન સમજે જ છે, એટલે ભક્તિના કવચ પહેરાવો. કદાચ એકાદો જન્મ ભૂલ થાય ને આમ સોરાસીમ જવાનું થાય, ન્યાય ભક્તિમાં રક્ષણ કરે.
હેં, ન્યાય ભક્તિ માતા રક્ષણ કરે, પણ આવું કોઈને સમજાતું જ નથી, સમજાતું જ નથી. બસ એક જ દોડ છે, ધન કમાવ, ધન કમાવ, ધર્મ તો કાંઈક કમાવ, નકરું ધન કમાવ, ધન કમાવ એલા ધર્મ તો કાંઈક કમાવ. તમારા ઘરમાં ધર્મ ને ભક્તિ તો પહેલા હોવા જોઈએ, હે, હોવા જોઈએ કે નહીં? તો આથી એ હરિનામનો ઉચ્ચાર કર્યો તો અર્ધા નામે ભગવાને એનો ઉદ્ધાર કર્યો. જબલગ ગજબલ અપનો ગ્રહો, નેક શેરો નહીં કામ, નિર્બલ થઈને રામ પોકાયરો આવ્યો, આધે નામ સુનેરી મેનાઓ તો નિર્બલ કે બલરામ. તો હે પ્રભુ, હાથીને પૂર્વે દેવળમનીનો શ્રાપ હતો ને એના આશીર્વાદથી તમારે એનો ઉદ્ધાર કર્યો હોય તો સુરદાસ કે એ બહુ નવાઈ નથી, એ બહુ નવાઈ નથી. તમે સુદામાના ભગવાનને કે તાંદુલ ખાધા હોય તોય નવાઈ નથી. બ્રાહ્મણ હતા, તમારા ગુરુ ભાઈ હતા, વડીલ હતા, પૂજ્ય હતા, અને એના તમે જો તાંદુલ ખાધા હોય તોય ભગવાનને સુરદાસ કે તમે નવાઈ નથી કરી. વિદુરની તમે ભાજી ખાધી હોય તો એ બહુ નવાઈ નથી કરી, કારણ કે દિવાન હતા. વિદુર એટલે દુર્યોધનના દિવાન હોવા છતાં એટલા નીતિમતામાં હતા કે બીજા ટકનું ઘરમાં ખાવાનું નહોતું રાખતા. રોજ દુર્યોધનના મોદીખાનેથી સીધું આવે અને ત્યારે વિદુર ખાય, દિવાન જેવો માણા, બીજા ટકનું ખાવા નહોતો રાખતો. આ તો એકવાર ચૂંટણી વારો આવે તો આસામમાં બગીચા લે, પરદેશમાં જમા કરાઈ આવે. દિવાન, દિવાન આ તો પ્રજાના રક્ષક છે, ભક્ષક છે, હે. આવા નીતિમત્તાથી વિદુર રહેતા હતા અને એની તમે પ્રભુ ભાજી ખાધી હોય તો શું નવાઈ કરી છે, શું નવાઈ કરી. પણ ભીલ જ્ઞાતિની, જેનો કોઈ પડસાયો ન લે, જેની કોઈ પડખે ન ચડે, એવી સબરીના હેઠા કરેલા તમે બોર ખાધા અને 14 વર્ષના વનવાસની અંદર સબરી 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 કરતા કરતા એને ગોતતા ગોતતા એની પરણ કૂટી ગયા. જોગી જિનકો ધ્યાન ધરત હે, ધ્યાન ધરત નહીં આવ્યો. યોગીઓ જેનું ધ્યાન કરે તો એના ધ્યાનમાં તો હાજર નથી થતો જડ દઈ. અને આ સબરીને ગોતતો ગોતતો ગયો. જોગી જિનકે ધ્યાન ધરત હે, ધ્યાન ધરત નહીં આવ્યો. સુરદાસ પ્રભુ તિહારે મિલન કો ગોકુલ મેં ગૌવા સરાયો. તો યોગીઓને જેનું દર્શન દુર્લભ છે એ ઠાકર તું સબરીને ગોતતો ગયો ને એના હેઠા કરેલા બોર ખાધા. આ મને સુરદાસ કે બહુ નવાઈ લાગે. તો સબરીએ એવા હું વ્રત કર્યા હતા, એવી શું ઉપાસનાઓ કરી હતી, એવા શું હોમ હવયન યજ્ઞ કર્યા હતા, એવું શું તપ કર્યું હતું કે ભગવાન રામચંદ્રજી જેને ગોતતા ગોતતા ગયા. કે સબરી પૂર્વે એક ઋષિ પત્ની હતા, પતિવ્રતા ધર્મને પાળતા હતા, પતિએ જ પરમેશ્વર એમ જાણીને એની સેવા કરતા હતા. અને સ્ત્રીઓનો આ ધર્મ છે, સ્ત્રીઓને માટે પોતાનો પતિ એ પરમેશ્વર છે, પરમેશ્વર રૂપ જાણીને એની સેવા કરવી જોઈએ. અને પુરુષે પોતાની પત્નીને સાક્ષાત દેવી રૂપ માની અને એનું રક્ષણ કરવું જોઈએ. આ પતિ પત્નીનો ધર્મ છે, એકબીજાનું રક્ષણ કરવું, એકબીજાને સાથ આપવો. ગ્રસ્તાશ્રમ એટલે એકબીજાને મદદરૂપ થઈ ભગવાનનું ભજન કરીને આંકડા ભીડીને ભવસાગર તરી જાવો છે, એટલે ગ્રસ્તાશ્રમ છે, એટલે ગ્રસ્તાશ્રમ છે. તો પતિ એ જ પરમેશ્વર એમ જાણીને સેવા કરતી હતી, જ્ઞાતિ બ્રાહ્મણ. એટલે ઘણી વખત પતિની સેવામાં નવરાઈ નોરી એટલે આસારી ધર્મનો લોપ કરે. બ્રાહ્મણ આસારી ધર્મના હિમાયતી હતા, વારે વારે પોતાની પત્નીને ઠપકો આપે, તું તને ખબર પડે છે આપણે બ્રાહ્મણ છીએ, જમી લીધા પછી અહીં સોકો દઈ દેવાય, રસોઈ કર્યા પછી નાઈને વસ્ત્રો બીજા પહેરવા જોઈએ, અહીંયા વાળી જાળીને બરાબર સાફ રાખવું જોઈએ,
આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, પણ બિચારી પતિની સેવા નવરી નોરી અને કરવાવાળી સેવા એક જ. એટલે વારે વારે આસારી ધર્મમાં ભૂલ થાય ને વારે વારે પતિ ઠપકો આપે એટલે એમ કે હવે બીજી વાર ભૂલ નહીં કરવું, પણ ક્યારે એમનો કે હું પતિવ્રતા ધર્મ પાળું છું, એ ભક્તિ કરવી નહીં, કરવી તો કોઈને કહેવું નહીં કે હું ભક્તિ કરું છું. આપણે કોખારું કરીએ છીએ, કરીએ છીએ. આપણે તો દહ વર્ષ સુધી માળા કરવાનું નિયમ લીધું હોય તો કેટલાય ને કઈ વળીએ વર્ષ થઈ ગયા દહ. સવારમાં ઉઠીને આપણે પાંચ માળા ફેરવી એટલે ફેરવવી જ, કાં કોખારું ફેરવીશો. તમે કોઈ દે એમ કીધું કે દહ વર્ષથી આ દુકાન નાખી છે રોજ ખોલવી એટલે ખોલવી જ, ન ખોલો તો ભૂખે મરો, ક્યાં કોખારું ખોલો, હે કોખારું દુકાન ખોલો, ન ખોલો તો ભૂખે મરો. ભજન કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ તો આપણે હાટું કરીએ છીએ, એનું અભિમાન શું કરવાનું, કોઈને કહેવાની શું જરૂર છે કઈ. આ પોતાના પતિને નહોતી કહેતી કે હું પતિવ્રતા ધર્મ પાળું છું. મારા સક મહિના પર્યટનમાં બહાર ગયા છે, પર્યટન કરીને આવ્યા. એ વખતે ઋષિ પત્નીને તાજું જન્મેલું બાળક, ઘરમાં પતિની સેવા કરે એવું કોઈ નહીં. સમાચાર થયા પતિદેવ આવે છે, વિચાર કર્યો ગયે પ્રભુ સૂતકમાં સૌ, હવે બીજું પતિનું સેવા કરે એવું કોઈ છે નહીં, નહીં સેવા કરું તો મારો પતિવ્રતા ધર્મ ખંડન થાય, સેવા કરીશ તો આસારી ધર્મ ખંડન થાય, હવે આમાં મારો ધર્મ કેમ હંચવાઈ રહી એવી મારા ઉપર કૃપા કરો ભગવાનને એવી પ્રાર્થના કરી. તો અંતરથી પ્રેરણા થઈ કે તારો મુખ્ય ધર્મ હાંચવી લે, તારો મુખ્ય ધર્મ હાંચવી લે. આપણે જો રોજ નાવાનું નિયમ હોય તો નાહી લેવું, પૂજા કરવાનું નિયમ રાખ્યું હોય તો પૂજા કરી લેવી, પણ પૂજા કરવાનું નાવાનું નિયમ છે. સવારના પોરમાં આપણા બા બાપુજી બીમાર હોય અને એને તાત્કાલિક દવાખાને લઈ જવાના હોય, તેથી કદાચ તમે એમ કહો બાપુજી ઘડી ખમજો હું નાઈ લો ને પૂજા કરી લઉં, નહીં તો એ પૂજાય ન કરતોય કાંઈ નહીં, ના નહોતોય કાંઈ નહીં, આને દવાખાને પહેલાં લઈ જા. એને દવાખાને લઈ જાય ને એમાં નાવાનું ને પૂજા બે આવી ગઈ, લે સમજાય તને. ન્યા આસારી ધર્મનો લોપ થાય તો વાંધો નહીં, તારો મુખ્ય ધર્મ સંભાળી લે. મા બાપની સેવા કરવી એ મુખ્ય ધર્મ છે, એ પહેલાં સંભાળી લે. એક દી કદાચ નો નાન પૂજા ન કરતો કોઈ વાંધો નહીં, કુદરત તને ખીજાહે નહીં, તારી ઉપર રાજી થાય. પણ હવે આ સમજાતું નથી, ઓરા મહિલા નાળા પકડીને બેસી જાય, એ બેસી જાય. સમજી વિચારીને જે કાંઈ કરવું એ કરવાનું છે તો એનું તમને પૂર્ણ ફળ મળે. એટલે નાહી ધોઈ ઋષિ પત્ની બીજા વસ્ત્રો પહેરી પતિ આવ્યા એટલે સેવામાં લાગી ગઈ. પતિ આવ્યા એટલે નમસ્કાર કર્યા, પહેલાં તો નમસ્કાર કરીને ગરમ પાણી તૈયાર કરી દીધું એટલે નાવા ગયા. નાવા ગયા એટલે એના પૂજાના બધા સાહિત્યો હાજર કરી દીધા એટલે પૂજામાં બેઠા. એણે પૂજા કરી તા એણે રસોઈ કરી નાખી, તરત રસોઈ કરવા આસન નાખીને બેહાર્યા. જોઈ તે વસ્તુ પીરસતી જાય છે, હાથમાં વીંજણો લઈને હવા નાખતી જાય છે. હવે એમાં અર્ધેક પલે જમતા જમતા ગયા ને ઘરમાં તાજું જન્મેલું બાળક રડવા લાગ્યું. તઈ મહારાજને જરા આના ઉપર ક્રોધ છેડ્યો, તને હું કહું, સૂતકમાં છો અને મને રાંધીને ખવડાવ્યું, તને શું કહું, કેટલી વખત આ બાબતની તને શિખામણ આપી તને કોઈ દી લાગી નહીં, ખરેખર તું કોઈ ઉત્તમ કુળને લાયક નથી, તારો કોઈ નિષ્કુળમાં જન્મ થઈ ગયો, શ્રાપ આપ્યો. સદા ઋષિ પત્નીને એનું કાંઈ દુઃખ ન લાગ્યું, નિરાયતે ગામ ઘરનું કામકાજ પતાવ્યું. મહારાજ તો ક્રોધમાં ખાતા ખાતા ઉઠી ગયા અને એક બાજુ જઈને બેસી ગયા. એણે કામકાજ પતાવી ને જોયું કે હવે મારા શાંત સ્વભાવે બેઠા છે એટલે જઈને કીધું, પ્રભુ આપ તો આચાર્ય છો, શાસ્ત્રોના ભણેલા છો, મારે તમને એક પ્રશ્ન કરવો છે કે અમારો સ્ત્રીઓનો ધર્મ હું ઈ કયો. હવે આ તો શાસ્ત્રોના અભ્યાસી હતા કે દેવી
તમારો સ્ત્રીઓનો મુખ્ય ધર્મ પતિવ્રતા ધર્મ, પતિએ જ પરમેશ્વર એમ જાણીને એની સેવા કરવી. તો ઉપનિષદ બહદરણ્યની અંદર એવું લખવામાં આવ્યું છે કે પતિ કાંઈ પુણ્યદાન કરે એનો પત્નીને અડધો ભાગ મળે, અને પોતે કરે એ એને હું આંગરીએ. પણ પતિની આજ્ઞામાં રહીને કરે ને પતિને પરમેશ્વરરૂપ માનીને કરે તો. પણ હવે ભૈગે લાગવાનાય હરાપ હોય, લાગતી હોય છે બધું, લાગે કઈ લાગે? દિવાળીને પડવે કોણ જાણે, લાગતી હોય તો અટાણે લગાડે ભૈગે. અટાણે પતિવ્રતા ધર્મ નથી, અટાણે પત્ની વ્રતતા ધર્મ છે. એ કેમ આપણે કરવાનું? આપણે કઈ એમ ન કરે, એમાં કાંઈ ન મળે. તો વટ હુકમ જાણે મોટા ઓફિસરનો, ઓફિસ મોટા ઓફિસરનો હુકમ છૂટે ને એમ છૂટે, એમ હુકમ છૂટે. એક મંગળા નામની પતિવ્રતા નારી હતી, પતિને પરમેશ્વર જાણીને સેવે, એક એક આજ્ઞાનું પાલન કરે, પતિવ્રતા પતિને ભજે અનાયાસે અવરને તજે એવા ભાવથી સેવા કરતી હતી. માં એક વખત મેળી ઉપર બેઠી છે ને પતિ કામ રોજના ટાઈમથી વહેલા ઘેરે આવી ગયા, ખડકી બંધ, અને અવાજ કર્યો કે ઓ મંગળા. અને વિચાર કર્યો કે ટાઈમથી વહેલા ઘેરે આવ્યા એટલે કાંઈક ઉતાવળનું કામ હોય, હવે મેળીના પગથિયા ઉતરું તો બહુ વાર લાગે. કાંઈ વિચાર કર્યા વિના સીધો ઠેકડો જ મારી દીધો. ભગવાને એની લાજ રાખી, નીચે તો પથરા પીડ્યા હતા પણ અહીંયા પાણીનો ગુનો થઈ ગયો એટલે આને કાંઈ ઈજા ન થઈ. આ વાત વાયુવેગે ગામમાં ફેલાઈ ગઈ કે મંગળાની ભગવાને લાજ રાખી, પતિવ્રતા ધર્મ પાળતી હતી જ ઉપર મેળી ઉપરથી પડી નીચે પાણીનો ગુનો થઈ ગયો. ઘેર ઘેર એની વાતોનું ગુણ ગવાવા લાગ્યા. આ મંગળાની બેનપણી મહામંગળા બાજુ મારીએ, ઈ એક દી આવી ઘેલી, તું ઉપરથી પડીને પાણીનો ગુનો થઈ ગયો, આ રહ્યો એ કેમ થયો કે એ મને ખબર જ નથી. હું તો મારા પતિએ પરમેશ્વર છે એમ જાણીને સેવા કરતી હતી અને એને અનુકૂળ થઈને હું રહેતી હતી. ભગવાને માલી લાજ રાખી, પણ નહીં, એ ધર્મ પળાય કેમ? મારે શીખવો જ, કે એમાં કાંઈ બીજા વિધિ વિધાન ન આવે કે તો, કે આપણા પતિ ઉઠે એની પહેલા આપણે ઉઠી જવું, એને જે જે ટેવો એને માટે તૈયાર રાખવું, દાંતણ પાણી તૈયાર રાખવા, દાંતણ કરી લઈએ એટલે નાવાનું તૈયાર રાખવું, નાહી લઈએ એટલે એને વસ્ત્રો આપી દેવા, વસ્ત્રો પહેરીને પૂજા કરતા હોય તો પૂજાના સાહિત્યો આપવા, પૂજા કરી લઈએ ત્યાં એને માટે નાસ્તો તૈયાર કરાય, નાસ્તો કરી લઈએ એટલે કામે કાજે જતા હોય તો એને માટે જે કાંઈ જરૂરિયાત હોય એ વસ્તુ હાજર કરી દેવાય, ને કામે જાય એટલે ખડકી સુધી વળાવવા જવાય કે અમારું કાલા એક કાંઈ કામ હોય તો ગયો, કાંઈ આજ્ઞા હોય તો ચિંતા જાવ, એવી એની આજ્ઞાનું પાલન કરાય. ને ક્યારેક ઠાયકા પાયકા બહુ હોઈ ગયા હોય ને ઊંઘ ન ઉડે તો ટાઈમે એને ઉઠાડવા તો પડે, પણ અબડાવાય તબડાવાય નહીં, કેટલીક વાર ઘોટાવું. પણ ધીરે ધીરે પગ સંપી મંડીને કરવા એટલે જાગી જાય. બસ આવું કરવાનું, પતિની આજ્ઞામાં રહેવાનું, બીજું કાંઈ ન આવે, બસ આટલું જ ને, કે બસ આટલું, આટલામાં તાર ગુનો થઈ ગયો, થઈ ગયો. તો ગુનો કરવા હાટુથી ધર્મ આઈદ્રો, ગુનો કરવા હાટુથી ધર્મ આઈદ્રો. ઓલો રોજ ઉઠે ને સા તૈયાર કરે ને તીકડે કે હવે તો ઉઠ એટલે આ જોગ માયા ઉઠે, આજ આ બાઈ વહેલી ઉઠી ગઈ, ધર્મ પાડ્યો હતો ને. ઓલો તો મજૂર વર્ગનો માણા, ઠાઈકો બાઈકો બિસારો હૂતો તો, ઊંઘ ઉડી મોડી, ટાઈમ થઈ ગયો એટલે મંડી પગ દબાવા. ઓલો તો બીજો બિસારો ઝઝકી ગયો, એને એમ કે ઊંધીડું બુંદીડું ચીડ્યું છે, કારણ કે પગ દબાવવાનો તો આ પહેલો પ્રોગ્રામ હતો લગ્ન પછી, કોઈ દી દબાવ્યા નહોતા, પહેલો જ કાર્યક્રમ હતો. બિસારો ઝઝકી ગયો,
હળવેક દઈને બોલી, પતિદેવ એ તો હું સૌ થતો આને આમ ટાઢા ટાઢા શેડ્યા મીંડા પડવા, ઓહો હો, અને કોક ગુરુ હારા મળી ગયા લાગે છે. જો આમનમ સેલી ઘડી સુધી ટકી જાય ગંગ નાયા. દાંતણ કરો, બિચારો દાંતણ કરવા માંડ્યો, નાહી લ્યો, હું ક્યાં રોજ નાહું, અમારે ધર્મમાં આવે નાહવું પડે, એટલે નાહી લઉં, હરખું હાલતું હોય તો. નાહી લીધો એટલે બીજા વસ્ત્રો પહેરાવ્યા, વસ્ત્રો પહેરા કે નાસ્તો કરવો, બે હું ક્યાં રોજ નાસ્તો કરું, હું તો ચા પીઉં છું, કે કરવો પડે અમારે ધર્મમાં આવે. બોલો કે લાય, મજા થઈ ગઈ. હાઈ ક્લાસ ગરમ રોટલી ને સાન જમાવટ થઈ. કામે નીકળ્યો એટલે ડેલી સુધી વળાવવા ગઈ કે મારે લાયક કાંઈ કામકાજ હોય તો કહેજો, કે ના ના તમે કરતા હોય કરો ને આનંદ કરો. પણ આને તો એટલા આમ આનંદના ઉભરા મીંડા આવવા કે હે પ્રભુ, હે પરમાત્મા, આ પછી વરહમાં હોનાનો વ્રત ઉઈ ગયો, ન્યાલ થઈ ગયો મારો બાપ, હવે જો આનું આ ટકી જાય ને તો કામ થઈ જાય, હરખનો કોઈ ભાર નહીં. પંદરક દી આવું આવેલું, હવે આને મેળી નહીં, પડવું ક્યાંથી? ઘરવાળાને કે મને અહીં મેળો કરી દો, કે એને તાર શું કરો કે મારે ધર્મમાં આવે. ગરીબ માણા મેળો શેનો કરે, વાંહડા લેવાની દેવડ નહીં. બિચારો ક્યાંકથી થોરિયા બોરિયા કાપી આવ્યો, આમ બેહાય એવું મેળા જેવું કરી દીધું, કે હવે તમે કામેથી આવો ને એટલે એટલું જ બોલવાનું, ખાલી એક જ શબ્દ, મહામંગળા. કે બસ હું એમ બોલીશ. સાઈન હાકર ખડકી દઈ અને મેળે ચડીને બેઠી. ઓલો બિચારો કામેથી આવ્યો કે ઓ મહામંગળા, અને ખાબકી. કઈ પંદર દિન ગુનો થાય? હેઠે પાણા ભીડ્યા હતા, પાંગા ટાંગા મંગા ભાંગ્યા અને રાતું નીકળી ગયું, રાડે રાડ ને કાળો દેકારો. હું થયું હું થયું, ઓલે મંગળા નહીં ગુટિયાય. ઓલો યોગોને હું શીખવાડ્યું આયલની બાઈ, કે હું છે ખોટો ધર્મ શીખવાડ્યો ને, કાંઈ ગુનો ન થયો. પંદર દીમાં આ તો જિંદગી એ નામે જેણે કુરબાન કરી છે ને, ન્યા પ્રમાણ મળે છે. કહેવાનો હેતુ એ છે કે મનુષ્ય જીવનની અંદર કેવી રીતે રહેવું, કેવી રીતે ગ્રસ્તાશ્રમના ધર્મો પાળવા, એ આવા મહાપુરુષોના જીવનમાંથી જાણીએ ને તો આપણા ઘર વૈકુંઠ જેવા થઈ જાય, ઘરની અંદર આનંદ મંગળ વર્તાઈ જાય, આપણું ઘર છે એ ભગવાનનું ધામ બની જાય. પણ જો સારા સંસ્કારોને કેળવીએ તો નકર તો હોળ્યું તો છે, દિવાળી તો ક્યાંક ક્યાંક છે વાલા, હોળ્યું તો ઘીરે ઘીરે છે. તો કે પ્રભુ, પતિવ્રતા ધર્મ પાળવામાં હું આસારી ધર્મનો લોભ કરતી હતી, એમાં તમે મને શ્રાપ આપ્યો કે નિષ્કુળમાં જન્મ થઈજો, તો એવા ઠેકાણે મારો જન્મ થાય, કોઈ ગુરુ નહીં મળે, સંત સમાગમ નહીં મળે, સંતના શરણનો આશરો નહીં મળે, તો મારો ઉદ્ધાર કેવી રીતે થાય? તો એ મહારાજને એમ થયું કે મેં ભૂલ તો કરી. એકદમ કરુણાનો ભાવ પ્રગટ્યો, જા દેવી, ભલે તારો કોઈ નિષ્કુળમાં જન્મ થાય, સમર્થ ગુરુ મળશે, ભગવાન મળશે, એ મારા આશીર્વાદ. શ્રાપ આશીર્વાદમાં ફેરવાઈ ગયો, સેનાથી? સેવા ભક્તિથી આશીર્વાદમાં ફેરવાઈ ગયો. એ ઋષિ પત્ની એને જ આપણે સબરી કહીએ, જેનો પંપા સરોવરને કિનારે ભીલની ઝૂંપડીમાં જન્મ થયો. માતા પિતા ભક્ત છે, કોઈ જીવહિંસા કરવી નહીં, પ્રભુમાં આપે એમાં સંતોષ માનવો, સવાર સાંજ રામ નામની ધૂન લેવી, જે ઘરમાં હરિકથાનું ગાન થતું હોય, જ્યાં એના ગુણગાન ગવાતા હોય, એવા ઠેકાણે જેનો જન્મ થાય ને એનો જન્મ સફળ જ હોય, એનો જન્મ. અને આને હારામ હારું ઠેકાણું કહેવાય જન્મ લેવાનું,
જ્યાં ઈશ્વરની ભક્તિ હોય એ ઘરમાં આપણો જન્મ થાય ને, એટલે એ હારામાં હારા ઠેકાણે આપણો જન્મ થયો કહેવાય. ને ભગવાન પાસે મરવા ટાણે માગવું તો આટલું જ માગજો કે મારા નાથ જન્મ દેને. તો કોક જ્યાં ભક્તિ હોય ને જ્યાં સંતોના ચરણની રજો ખરતી હોય, સંત સમાગમ થતો હોય, ત્યાં અમને જન્મ દેજે, ત્યાં જન્મ દેજે. બુલમાં સંપત્તિ નો મગાઈ જાય, નકરામાં હેરાન ગતિ છે. ભગવાનને માગશો એટલે સંપત્તિ કે લક્ષ્મીજીને માટે કાંઈ વિચારવાનું જ નથી. ભગવાનથી લક્ષ્મીજી જરાય દૂર રહેતા ઈશ્વરને માગી લ્યો, ભૂલ ન થાય, ભૂલ ન થાય. સાત આઠ વર્ષની ઉંમર થઈ, એવડી ઉંમરમાં સબરીની માનું મૃત્યુ થયું. સબરીએ કોઈ દી મૃત્યુ જોયેલું નહીં. બાપને પૂછ્યું, મારી માગ બેટા ચાલી ગઈ, આવી રીતે દરેકને એક દી દેહ છોડી દેવો પડે. બાપુજી તમે? કે બેટા સમય આવે મારે છોડવો પડે. હું? કે 100 વર્ષની થા પણ એક દી તારે આ રીતે દેહ છોડી દેવો પડે. એટલે આપણે પ્રભુ ભજન કરીએ છીએ બેટા. સવાર સાંજ પરમાત્માની ધૂન લઈએ છીએ, એના ગુણગાન ગાઈએ છીએ આપણા જન્મને સફળ કરવા માટે. એટલું પિતાજીએ જ્ઞાન આપ્યું. થોડા સમયમાં પિતાનું મૃત્યુ થયું. સબરી ઝૂંપડીમાં એકલી થઈ ગઈ. પછી વિચાર આવ્યો કે મેં મારી માને બાપને કોઈ દી પૂછ્યું તો નહીં કે જે રામની આપણે ધૂન લઈ છીએ, રામ રહેતા ક્યાં હોય? તે આખું જગત રામ રામ ને કૃષ્ણ કૃષ્ણ નામ લઈને આરાધનાઓ કરે છે, પણ એ અટાણે ક્યાં રહે છે? એવું કોક સંતો પાસેથી જાણો ને. તો સંતો મહાપુરુષો એમ કહે છે કે તમે જેને રામ કૃષ્ણ કહેવા, જે ભગવાનના નામ લ્યો છો, હે પરમાત્મા ક્યાંય ખોવાઈ ગયો નથી, ક્યાંય વિયોગ ગયો નથી. તમારા 5 તત્વના દેહ મંદિરની અંદર બિરાજમાન છે. સ્વામિનારાયણ ભગવાને આ મનુષ્ય દેહને ભગવાનનું મંદિર કીધું છે. વેદ અને શાસ્ત્રોએ પણ મનુષ્ય દેહને ભગવાનનું મંદિર કીધું છે. દેહો દેવાલય પ્રોક્તઃ સજીવ કેવળ શિવઃ તજેત જ્ઞાન નિર્માલ્યમ સોહમ ભાવેન પૂજ્યેત. શાસ્ત્રો કહે છે તે દેહ તમારું દેવાલય છે, જીવ કેવળ શિવ છે. અજ્ઞાનરૂપી નિર્માલ્યનો ત્યાગ કરીને સોહમ ભાવે એની પૂજા કરો, શાસ્ત્રોની ઘોષણા છે. પણ કોને દર્શનની ઝંખના હોય તો પૂછે ને કોક. સબરીને એકદમ વિહવળતા થઈ ગઈ. કરે રામ ક્યાં રહેતા હોય? રામના ઘરનો રસ્તો મને કોણ બતાવે? એને મારે મળવું હોય તો શું કરવું? હવે મારે ક્યાં જવું? મા બાપ તો વૈયા ગયા, કેને પૂછું? એકદમ વિહવળતા થઈ, ગાંડા જેવી થઈ ગઈ. જંગલમાં ફરતી, ઝાડ આડો આવે તો ઝાડની ડાળી પકડીને એને પૂછે કે તમે રામને જોયા હોય? રામ ક્યાં રહેતા હોય? પથ્થર આડો આવે તો પથ્થરને બથવરે, પથ્થરને પૂછે કે તમે રામને જોયા હોય? રામ ક્યાં રહેતા હોય? રામ ક્યાં રહેતા હોય? રામ ક્યાં રહેતા હોય? એક જ લહ લગ્ન લાગી ગઈ. હું ઘેલી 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 ગેલી ફિરું રે વનમાં, કહા મુજે રામ મિલેંગે, કહા મુજે રામ મિલેંગે. માત તાત નહીં રાત સગો કોઈ નિસકુ જાતી બાળ, માત તાત નહીં પ્રાંત સગું કોઈ નિસકુ જાતી બાળ, હું નિસકુ જાતી બાળ. ક્યાં જાઉં દોડી
कौन लिए मुझ संभाल, कहा मुझे राम मिलेंगे। गेली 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 फिर अनमानी, गेली फिर अनमानी। ओ सेवा करो कौन स्वीकारे, मुझ ओड़ा थी अबड़ाई। ए मुझ ओड़ा थी अबड़ाई, सेवा करूं पान कौन स्वीकारे, ओड़ा थी अबड़ाई। ए मुझ ओड़ा थी अबड़ाई, सेवक पात्र ए मैं नहीं, सेवक पात्र भी मैं नहीं हूं। कौन लिए मुझ कौन करे मुझ सहाय, कहा मुझे राम पार दर्शाए, ए जे हद पार दर्शाए। कोई कोई संत जन कोई परमार थी, जे हद पार दर्शाए। विधि निषेध बंधन थी न्यारा, बंधन थी न्यारा। एनी करूं मैं सेवाय, कहा मुझे राम मिलेंगे। गेली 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 फिर समरण गुपत सेवा गुपत पूजा धराई, गुपत पूजा धराई। गुपत समरण गुपत सेवा गुपत पूजा धराई। ए तू रही शुभ सबरी भावो, ए तू रही तो शुभ सबरी भावो, लाभुना नाथ दर्शाय, कहा मुझे राम मिलेंगे। गेली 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 ગેલી ફિરું વનમાહી, કહા મુજે રામ મિલે। મને રામના ઘરનો રસ્તો કોણ દેખાડે, એ આને લક્ષ્યબદ્ધ સાધક કહેવાય, કે જેનું ભજન કરે છે એના દર્શનની ઝંખ ના રાખે, આને લક્ષ્યબદ્ધ સાધક કહેવાય છે। જ્યાં સુધી પ્રાપ્તિ માટેની જિજ્ઞાસા ન જાગે ત્યાં સુધી એને સાધક કહેવાતો
નથી. સાધક અવસ્થા આવે તો કોક દી સિદ્ધ અવસ્થા આવે, પણ હવે સાધક અવસ્થા જ ન આવે તો નથી કહેતા. વહુ થઈ હોય તો કોક દી હાહુ થાય, પણ હવે વહુ જ નથી થઈ તો હાહુ ક્યાંથી થાય? હે, અને વહુ થયા પછી પરબારો હાહુ નથી થવા તો ટાણું આવે તે થવાય ને, કે પરબારો થઈ જવાય. દીકરીએ સાસુપણાના વખાણને સુખ બહુ સાંભળેલા, એટલે પરણીને આણું વરીને ગઈ ઘેરે સાસરાને ઘેરે. બેઠાન બે ઘડી સમાચાર દીધાન લીધાન, ને છોકરીએ ને સાસુને કીધું કે હે ભાઈજી, મારે હાહુ થવું છે. અરે બેટા, કેવી રીતે થાય છે? કે બસ કબાટની ને કોઠલાની ને તેજુરીની ને બધી ચાવી મને આપી દો, મારાથી બધી લેતી દેતી થાય એટલે હું સાસુ નહીં. સાસુ બહુ ડાયા હતા, કાંઈ બહુ ખુશીના આગ્રહવાળા નહોતા. કે આલેન બેટા, બધી સાવ્યું તું રાખીને ઘરમાં કહી દીધું બધાયને કે હવે આ વહુ આવીને આપણી, એનાથી બધી લેતી દેતી છે ને સાવ્યું બધી હું એને આપી દઉં છું, એને આપી દઉં છું. લે બેટા, હવે તારાથી બધી લેતી દીધી, હવે તું સાસુ ને, પણ હવે સાસુ જ કહેવાય ને, બધી મારાથી જ લેતી દેતી થાય કે એ બરાબર, પણ સાસુ કે નહી તાર હાહરાની, અરે એવું બોલાય તે મારી? ના રે ના, એવું બોલાતું હશે તે તાર ધણીની? અરે એમ કામ બોલો, તે તું સાસુ કોની? વિચારવા માંડી કે બધાયની વહુ થાય, કોઈની હાહુ ન થાય. હે ભાઈજી, આ તો ગડબડ, આ તે સાહુ કેમ થવાય? કે હજી જો આ તું હાલી આવીશો, મારા ઘરનું ભારત કામ ઉપાડ, કામમાં ક્યાંય ઠપકો આપું તો પ્રેમથી સહન કરી લે ને ભૂલને સુધારી લે. ક્યાંય એવી ભૂલ આવે ને તારો સાસરો ઠપકો આપે તો ભૂલને સુધારી લે ને એ સહન કરી લે. આ દેરિયા છે, તારી નણંદું છે, મેણા ટેણા બોલે, મશ્કરી કરે તો પ્રેમથી સહન કરી લે. ક્યારેક ક્યારેક ઓલે એવી ભૂલ આવે ને તારો ધણી ખીજાઈ જાય ને મેથી પાક દે, ખાઈ લેવો વા ન થાય. એમ કરતા કરતા એ તારા ઉપર ભગવાનની દયા થાય ને એકાદા દીકરાનો જન્મ આપ, એના ગૌમૂત્ર ધો, એને ઉજેરીને મોટો કર, એને ભણાવી ગણાવી, ઉંમરલાયક થતા એનો સંબંધ કર, સંબંધ કરવામાં લાખ દોઢ લાખ બે લાખનો ખર્ચ થાય, તે પછી એનું લગ્ન કર, લગ્નમાં બે પાંચ લાખનું જેવી આપણું પુગાણી પ્રમાણે ખર્ચ થાય, અને એ દીકરાની ન્યા પૈણીને વહુ તારી ઘેરે આવે તે દી તું હાહો, ઓહો હો હો, આ તો વી પછી વરહની વાત કે તઈ બેટા તરત થઈ જવાય. આજ તો આજ બે ભજન ગાતા આવડે ને કાલ માહિતમાં, આજ બે ભજન ગાતા આવડે ને કાલ માહિતમાં, પછી ઉઠીને વહી જાય રાઈતમાં, બાપુ ક્યાં ગયા, ચલે ગયા, એમ કઈ તરત થઈ જવાય એવું છે? પણ સાધક થાય તો કોક દી સિદ્ધ અવસ્થા આવે, તો પ્રાપ્તિ માટેની જિજ્ઞાસા એને સાધક કહેવાય છે. અને એવી જિજ્ઞાસા થઈ, માત તાત નહીં ભ્રાંત સગું કોઈ નિષ્કુજાતી બાળ, બિલની સોડી મેં ક્યાં જાવ દોડી, કોણ લીએ મુજ સંભાળ, માતા નથી પિતા નથી ભાઈ નથી, મને રામના ઘરનો રસ્તો કોણ દેખાડે, કે માતા પિતા ભાઈ આ કોઈ રામના ઘરનો રસ્તો ન દેખાડે, રામના ઘરનો રસ્તો તો સંતો દેખાડે, મળી જાય જો કોઈ એવા મુર્શદ મોલા, તો રંગ મેં ખુદા મિલાવેગા, લક્ષોરાશીના બંધન છોડાવીને જરા મરણ ભે, એવા મુર્શદ એવા કોઈ સદગુરુ મળી જાય તો રંગ નામ દેહની અંદર પરમાત્માની ઓળખાણ કરાવે. સગાવાલા આ કોઈ ઓળખાણ ન કરાવે, સગાવાલા તો માયાની ઓળખાણ કરાવે, માયાના સ્વામીની ઓળખાણ કરાવે નહીં, એ તો સંત કરાવે. ભીલની સોડી મેં ક્યાં જાવ દોડી, કોણ લીએ મુજ સંભાળ, હવે હું કરું મને રામ કોણ દેખાડશે, ત્યાં વળી એવો એક અંતરમાંથી વિચાર આવ્યો કે તારે સંતની સેવા કરવી જોઈએ. પોતાને વિચાર આવ્યો કે સેવા તો કરું,
પણ હવે મારો પડસાયો કોઈ ન લે તો સેવા કોણ સ્વીકારે? સેવા કરવું પણ કોણ સ્વીકારે? મુજ ઓળાથી અભડાય એટલે પડસાયાથી અભડાય. સેવક પાત્ર બી મેં નહીં, કોણ કરે મુજ સહાય? એ ભગવાન, તે મને સેવ્ય નહીં પણ સેવકય ન બનાવી. મારો પડસાયો કોઈ ન લે તો મારી સેવા કોણ સ્વીકારે? સેવા કેવી રીતે કરું? સેવા ન કરું તો મને સંત રીજે કઈ રીતે? હે પ્રભુ, આનો કંઈક રસ્તો દેખાડે. પાછી એની પ્રેરણા થઈ કે આ પંપા સરોવરને કિનારે લાઈન બંધ ઋષિ મુનિઓના આશ્રમો છે, એમાં બધા કાંઈ વિધિ અને નિષેધના બંધનમાં નહીં પીડ્યા હોય. જે વિધિની અને નિષેધ એ બંધનને વટાવીને જે આગળ નીકળી ગયા હોય ને, એવા સંતના ચરણે વહી જા. જરૂર તારી સેવા સ્વીકારશે, જરૂર તારો ઉદ્ધાર કરશે, અને જે બંધન મુક્ત હોય ને એવા સંતના શરણનો આશરો લેવાય, એ જ આપને છોડાવી શકે. બાકી બંધાશો બંધા મિલે કોણ સૂટને કા ઉપાય, સોબત કરે નિર્બંધની તો પલમાં દે છોડાય. જે મુક્ત છે એ બીજાને મુક્ત કરી શકે છે. તો વિધિ નિષેધના જે બંધન વટાવી ગયા છે, જેના કર્તૃત્વ ભાવમાંથી જેની નિવૃત્તિ થઈ છે, કેવળ નિરંતર બ્રહ્મનું જેને ધ્યાન લાગ્યું છે, એવા મહાપુરુષના ચરણનો આશરો લઈને વાલા તો જરૂર આપણું પણ કલ્યાણ થઈ જાય. બાકી પોતાના મનનો સંશય ન મીટો હોય તો આપણો ક્યાંથી મટાડે, ક્યાંથી મટાડે? આ તો જેના પોતાના સંશય મીટાશે, જેણે પોતાના મનને પ્રમોદી લીધા છે, એવા સંતો જગતમાં મળવા દુર્લભ છે. મળે તો બેડો પાર છે, એમાં કાંઈ પૂછવાનું નથી. તપાસ કરતા પંપા સરોવરને કિનારે માતંગ ઋષિનો આશ્રમ જોયો, જે આશ્રમમાં 250 શિષ્યો કેવળ ને કેવળ બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ લઈ રહ્યા છે. સબરીનું ત્યાં દિલ ઠેર્યું કે અહીં મારો ઉદ્ધાર છે, અહીં મારો. એ અંતરઆત્મા કબૂલાત લે ને એ વસ્તુ સાચી. અંતરભેદી ઊંડાણમાંથી સાક્ષી દીએ દિલ હાચા, જાણે જૂના સંસ્કાર જાગતા હોય પ્રગટે આપને અમરપદની આશા. એ આવો જે સત્સંગ છે, આવી જે વાતો છે, જ્યાં આપણું દિલ ઠરે એ વસ્તુ સત્ય છે. આપણો અંતરઆત્મા કબૂલાત લે એ વસ્તુ સત્ય છે. સબરીનું દિલ ઠર્યું, પણ સિદ્ધિ આશ્રમમાં કેમ જાઓ? મારે જવાય નહીં. કઈ રીતે સેવા કરું? તો એનો રસ્તો મળી ગયો કે આટલા શિષ્યો રોઈ જાય રહે છે, બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ લે છે, જમતા આવી છે, જમવા માટે રસોઈ બનાવવી પડે, રસોઈ બનાવવાને માટે કાષ્ટ એટલે લાકડા જોઈએ, એ લાકડાની સેવા મારાથી થાય એમ છે. કાપવા ન પડે, ફાડવા ન પડે એવા 2-3 મણનો ભારો તૈયાર કરીને મધ્યરાત્રિએ જઈને આશ્રમની વાહે મૂકી આવે. એ આપણે આપણી શક્તિ પ્રમાણેની સેવા ગોતી લેવાય, એ આપણા મનથી વિચાર કરીને એને માટે પ્રેરણા માગીએ કે હું શું સેવા કરી શકું એમ છું, એવી પ્રભુ મારા ઉપર કૃપા કરો, તો તમને પ્રેરણા થાય છે. આપણી શક્તિ પ્રમાણેની સેવા કરી લેવી. અને કહેવાની મહાપુરુષોની આદિ અનાદિની કહેવત છે, એક શક્તિ એવી ભક્તિ, બરાબર ને? બસ સબરીએ ગોતી લીધી થાય એવી સેવા. રાત્રે ભારો મૂકી આવે, પછી આશ્રમને આજુબાજુ વાળી નાખે. વળી વિચારાયું કે બધા ઋષિમુનિઓ પંપા સરોવર નાવા જાય છે, એટલે ન્યાઉદીનો રસ્તો અને કિનારો વાળી નાખે. કેવી ભાવના સેવા કરવાની, કેવી ભાવના! હે, આવી સતત સેવા કરવા લાગી. 6 મહિના સેવા કરી અને માતંગ ઋષિના હૃદયને જીતી લીધું. માતંગ ઋષિએ શિષ્યોને કીધું કે ભાઈઓ, 6 મહિનાથી આપણે બર્તણ લાકડા પૂરા પાડે છે, કોણ મૂકી જાય છે ભારો? કે ગુરુ મહારાજ, રાત્રિએ કોક આવીને મૂકી જાય છે. કે મૂકી જાય એટલે અટાણુદ્ધિમાં તમે કોઈ તપાસ ન કરી? કે અમે હુતા હોય ને ગુરુ મહારાજ રાતે મૂકી જાય ને સવારે ભારો તૈયાર હોય અમે મંડી બાળવા? અરે ગાંડાઓ, આપણે કોઈનું રખાય નહીં. 6 મહિનાની એની મજૂરી આપવી પડશે, 6 મહિનામાં એક દી ખંડિત નહીં, એવી રીતે આપણે લાકડા આપ્યા. આશ્રમને આજુબાજુ વાળી નાખે છે,
તમે આલોસો તો રસ્તાનો કિનારો વાળી નાખે છે, રસ્તો વાળી નાખે છે. જે હોય એને મારી પાસે હાજર કરો, શ્યાર શિષ્યો જાગો. ગુરુ આજ્ઞા થઈ, શ્યાર શિષ્યો જાગે છે. મધ્યરાત્રિએ સબરી લાકડાનો ભારો લઈને આવી, હળવેગ દઈને અવાજ ન થાય એમ એઠો મૂક્યો. જાણે કેમ સ્ટોરી કરવા આવી હોય. સેવા કરવી તો ગુપત કરવી. થોડીક સેવા કરીને સાપામ ન દેવું કે અમે આટલું કર્યું. બે ઠેકાણે જમા નહીં થાય, અહીં કરવું હોય છે ત્યાં નહીં થાય, ન્યા કરવું હોય ત્યાં નહીં થાય, એ આપણે વિચારવાનું. અને કરેલી સેવા નહીં સાપામાં દો, નહીં જાહેરાત કરો તો કુદરત લેખે લગાડવાનો જ છે. જાહેરાત ન કરો, ગુપ્તપણે કરી નાખો. મારો નાથ કોઈનું દીધેલું રાખતો, કોઈનો ભાર ન રાખે. મોરારી આપે વ્યાસ સહિત ગીરધારી. પણ જીવને દેખાડવાનું બહુ, દેખાડવાનું બહુ, દેખાડવાનો એટલો હરખ કે કોઈ એની વાત જવા દે. વાહ વાહ કરવાની માણાને બહુ. આ જાણે ચોરી કરવા આવી હોય. ભારો મૂકી હાથમાં સાવરણો લઈને વાળવા જાય છે ઋષિકુમારોએ, હાથે જાલી લીધી. હે મને અટતા નહીં, તમે ઋષિકુમારો કહેવાય, હું ભીલ જ્ઞાતિની, મારો પડસાયો તમારે ન લેવાય. જે હોય તે અમને અમારા ગુરુએ એવું કંઈ શીખવાડ્યું નથી. અભડાઈ જવાય એની ઉપર અમારા ગુરુએ પોતું માર દીધું. અભડાઈ જવાય એની માથે ગુરુએ પોતું મારી દીધું. અને હાસું અભડાવાનું છે એ અમને સમજાવી દીધું છે કે આ રીતે હાસી રીતે અભડાતા નહીં. નો ખાવાનું ખાવ ન્યા તમે અભડાણા, નો સાંભળવાનું સાંભળો ન્યા અભડાણા, નો જોવાનું જોવો ન્યા અભડાણા, ન બોલવાનું બોલો ન્યા તમે અભડાણા, નો લેવાનું લઈ લ્યો ન્યા અભડાણા, પગે હાલીને કોઈનું ખરાબ કરવા ગયા ન્યા તમે અભડાણા. અને મનથી હું દેહ જવા મોટા મોટો આભડ સેઠ છે, આ કાઢવો હોય તો કોક સંતના ચરણે જાઓ. બાકી આને અડ્યો ને અભડાઈ ગયો, હાવ તદ્દન ખોટી વાત. તો તારો કંઈક શેરો મોરો ફરી ન જાય, એ ફેર પીડ્યો. અને માણાનું કેવું, માણા માણા નડીને અભડાય ને ગધેડાને કૂતરા નડીને અભડાઈશ કોઈ ના? કૂતરાની તો ઊંસી જ્ઞાતિ રહી, સ્વર્ગમાંથી ડાયરેક્ટ આવેલા ડોબરમેન ને બધા પિન્ટોડા ને ઠેઠ બંગલામાં બિહારો છો, તમારી મોટરૂમાં હાઈરે ફેરવો છો, એને અડીને કોઈ અભડાણા? માણા માણા ને ડેવ અભડાય નથી નરું અજ્ઞાન. અને આનો તો ખોરાક કઈ સાત્વિક રહ્યો ભાઈ, નથી અજ્ઞાન. બહુ સુધરેલા તમને કોઈ વાંદરિયું પાડે ને કોઈ હાહલા પાડે નથી આ બધા, કારણ કે ઊંચ જ્ઞાતિ રહી ને આ બધી. હે, ખરાબ કર્મ કરશો એટલે અભડાઈ ગયેલા છો, ખરાબ કર્મ કરશો એટલે અભડાઈ ગયેલા છો. પવિત્ર થવું હોય તો કહે કબીર, સુન ગોરખા એક નામ પર સહી, જે નામ ઘટો ઘટમાં વસેર્યું પવિત્ર તો એને કહી. કહે કબીર સુનો હો પાંડે સાંડો મન કી ભરમાં, વેદ કિતાબ સભી વહીડારો ને એક રહો ની રામ કી ચરણ. એના શરણનો આશરો લ્યો, નામને પકડી લ્યો તો તમે સદાને માટે પવિત્ર છો. અપવિત્ર થવાનો કોઈ સંભવ નથી. તો ચાઇલ જે જ્ઞાતિની હોય તે હરિને ભજે એ હરિ સમાન છે. જાત ભાત નવ જાણું હરિ ભજે હરિ સરખા પ્રાણી, કહે પ્રીતમ ઓળખી લ્યો ની એંધાણી. ગુરુ મહારાજ પાસે હાજર કરી, બેટા ગભરાશ નહીં તું જે હોય તે, કે પણ હું ભીલ જ્ઞાતિની જે હોય તે, જે હોય તે. પણ છ મહિનાથી આ અમને લાકડા પૂરા પાડે છે, તારી છ મહિનાની જે મજૂરી થાય એ માગી લે, બરાબર આપશો ગુરુ મહારાજ? કે હા બેટા, બરાબર આપવા તો બોલાવી છે. હું માગું એ આપશો કે છૂટું દિલ રાખીને માગી લે? પૂરેપૂરી આપવી છે, એનાથી હવાઈ આપવી છે. કે આપવા ના હો તો આપના આશ્રમમાં હું નિર્બંધપણે રહી શકું અને
બધા ઋષિ કુમારોની સેવા કરીશ, હવારમાં નાઈ લે એના પંચ્યા ધોઈ નાખીશ, કયો ત્યાં સૂકવીને મૂકી દઈશ, જમી લે એના વાસણ માંજી નાખીશ, એનું ઉત્તિષ્ટું અન્ન વધે એમાંથી મારું પેટ ભરી લઈશ. અને આપ કથા કહો તો એ સભામાં નહીં આમ શેટી બેઠી બેઠી સાંભળીશ અને આપના આશ્રમને વાળી જાળીને સાફ રાખીશ. આટલી મારે મજૂરી જોઈ છે. ત્યાં તો ગુરુ મહારાજને આમ આનંદનો કોઈ પાર નો રહ્યો. ઓહો, હજી આ સેવા જ માગે છે. ચા બેટા, આશ્રમમાં રહેવાની છૂટ, સેવા કરવાની છૂટ, કથા સાંભળવાની છૂટ, આનંદથી રહે. ત્યાં તો હરખનો કોઈ પાર નો રહ્યો. હા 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 હા, મને સેવા મળશે, મને આશ્રમમાં રહેવાનું, મને ગુરુ મહારાજની કથા સાંભળવા મળશે. હરખનો કોઈ પાર નો રહ્યો. આ તો આપને સહેજે સહેજે સાંભળવા મળે ને એટલે બહુ ગણ નથી. હો, એટલે ગણ નથી, નગર મહાપુરુષોના શબ્દો લાખો ખરસતાય જડે નહીં વાલા. આ તો પળ ભક્તિ પ્રેમ કે આપ્યો છે સો વર્ષનો જોગ. એલા પળ સુકી ગયો પ્રેમની તો જોગ સર્વે ફોપ. મીરાનું ગાણું હાવ હાચું છે, ભાગ્ય રે મળે છે આવા સાધુ પુરુષનો સંગ. ભાગ્ય વિના કોઈ વસ્તુ સાંપડતી નથી. આ તો શબ્દોની કિંમત કરી જાણતા હોય એની વાતો છે. આ તો આઠ ગાંધીના રતન હિરલા આમાં માનવીના મન મોશે એ પારખવાળા વૈશ્યની સંતોના શબ્દોના વચનને પારખશે. જોવાવાળા તો જોઈશે. જેણે સંતોના શબ્દોને પારખ્યા, સંતોના શબ્દોને જીવનની અંદર ઉતાર્યા ને એ પ્રમાણે જીવન જીવાને તો મોક્ષ અધિકારી બની ગયા. મોક્ષ અધિકારી બની ગયા. વેલી ઉઠી આશ્રમને વાળી જાળી સાફ કરે, ઋષિ કુમારો નાઈ લે એના પંચ્યાને ધોઈ નાખે, જમી લે એના વાસણ માંજી નાખે, ઉત્તિષ્ઠાનથી પેટ ભરી લે, કથાનો ટાઈમ થાય તા બધા કામ પતાવીને નવરી થઈને આમ શેટું આસન નાખીને બેહી જાય. ક્યારે ગુરુ મહારાજ બોલે ને ક્યારે સાંભળો, આવી જેને સાંભળવાની તાલાવેલી છે. શ્રવણ દીક્ષા જેણે લીધી છે, ચિત્તવૃત્તિના પ્રવાહને જેણે શાંત કર્યો છે, અનન્ય ભાવ છે એમાં. સબરીના ભાવ ઉપર ગુરુ મહારાજને કથા કહેવાની પણ મજા આવે, કારણ કે જે સત્સંગ છે ને એ સાંભળવા વાળાને જેટલો રસ હોય ને એટલી કહેવાની મજા આવે. કારણ કે માલ તો હામા જિજ્ઞાસુના રસોડામાંથી જ આવે, અહીંથી તો ખાલી પીરસાતો જ હોય. માલ તો સાંભળનારના હૃદયના રસોડામાંથી જ આવે છે. સાંભળનારની જેટલી જિજ્ઞાસા એટલી કથા સત્સંગની મજા આવે. કથામાં ગુરુ મહારાજ એટલા વિલસી જાય, એક પ્રસંગમાંથી કેટલાય પ્રસંગોની શાખાઓ કરી નાખે. માં એક વખત બહુ પ્રસંગોની શાખાઓ કરી નાખી, એમાં મૂળ પ્રસંગ હું હાલતો હતો એ ગુરુ મહારાજને વિસ્મરણ થઈ ગયું, એટલે ભૂલાઈ ગયું. બધાયની સામે જોયું કે આપણો પ્રસંગ કયો હાલતો હતો, કોઈએ પ્રસંગ યાદ ન કરાવ્યો. સબરી વાહેથી ઊભી થઈ, ગુરુ મહારાજ તમે નામનો મહિમા ગાતા હતા, એ મહિમા ગાતા ગાતા એ મહિમા આ ફલાણા સંતે ગાયો એની વાણીની સાક્ષી આપી, આ સંતે નામનો મહિમા ગાયો એની સાક્ષી આપી. આપણો મુખ્ય પ્રસંગ નામના મહિમા વિશે આલેશ. ઓહો બેટા, તું સાંભળશ હવે એટલે બધે દૂર નથી બેહવું. મારું નિશાન તું છો. નિશાન ઉપર ધ્યાન રાખીને કથા સત્સંગ કહેવાતો હોય, નિશાન આઘા પાછું થાય તો જરાક આમ ધક્કો લાગે. નિશાન બરાબર હોવું જોઈએ. તારે આડે કોક બેહેત મારે આમ જોવું પડે છે, માટે નજીક બેસ ને બેટા. કે નહીં પ્રભુ, મને આમ બહુ મજા આવે છે, મારે આનંદથી સંભળાય છે. કે નહીં બેટા, નજીક બેસ ને. કે નહીં, મને અહીં બહુ મજા આવે છે. ગુરુ મહારાજે આગ્રહ કરીને આમ સમકક્ષામાં આગળ મૂકી અને 250 શિષ્યોમાં ખળભળાટ ઉપડ્યો. લ્યો, આપણે કેદુના આવ્યા નહીં, અધિકારી ના અધિકારી. માણાનો સ્વભાવ એવો છે ને કોક ઓવરટેક કરે એ ન ગમે.
પછી તમે લ્યુના લઈને જતા હોય ને ઓલો હોન્ડા લઈને નીકળે, પણ ઓવરટેક કરે એટલે લ્યુના ને લેવું જોઈએ, પણ તારે લ્યુના છે ઓને હોન્ડા છે, હવે તું એને પૂછ કાંઈ, પણ એકવાર લીવર દે ખરા, ઓલો લો હોરણ મારે થાય ટ્રી. આવા માણાના લખણ છે, કોક ઓવરટેક કરે એ ન ગમે, આવા ઈર્ષાળુ સ્વભાવ છે. તે સંતોના સ્વભાવ તો એવા છે કે હંસા ભમરીના જેવી જેની ભાવના કરીને રૂપ પોતાના રાજી થાય, દુર્લભ એવા સંત છે. ભમરી જેવી જેની ભાવના છે પોતાના સમાન બનાવે તો એ બહુ રાજી થાય છે, રાજી થાય છે. હે ન ગમ્યું, 250 શિષ્યોને સમકક્ષામાં મૂકી ન ગમ્યું, નગર ભંસિયા ધોઈ દેતી સારું લાગતી હતી, વાસણ માંજી દે એ સારું લાગતું હતું, આશ્રમને વાળી જાળી દે એ સારું, કિનારો વાળી દે, રસ્તો વાળી દે, બધું સારું, પણ આમ સમકક્ષામાં મૂકી એ સારું ન લાગ્યું, એ સારું ન લાગ્યું. એટલે માહોમાં એ વાતો કરવા લાગ્યા કે ગુરુ મહારાજે જો હજી તો હાલી આવી તા તો એને સમકક્ષામાં મૂકી, હું 10 વર્ષ થયા સૌ નકર નહીં, બીજો કે તારે 10 મારે 20 નહીં, બીજો કે મારે 30 નહીં, આમાં વરહ ગમે એટલા થયા હોય આ તો લગ્નિથી પંથ કપાય છે. જાજા સમયથી આપણે સત્સંગમાં જઈએ એટલે કાંઈ આપણે ગૂઢ જ્ઞાની થઈ ગયા એવું નથી, આ તો લગ્નિ ઉપર આધાર છે ઓ ભાઈ, આમાં સમયનો કોઈ બાદ નથી. થોડા સમયની અંદર લગ્નિ હોય તો થોડા સમયની અંદર પાયર પડે છે, હાથ હાથ જન્મે પાયર નથી પડતા, પરીક્ષિત જેવો હાથ ધીમા પડી ગયો કે ન પડી ગયો ભાઈ? 7 દિવસે જેવો હાથ જન્મે પાયર નથી પડતો અને પરીક્ષિત જેવા હાથ દિવસની અંદર પાયર પડી ગયા. લગ્ન એવી હતી, ભાવ એવો હતો અને સુખદેવજી જેવા સદગુરુ એવા હતા, હાથ દિવસમાં કામ થઈ ગયું. હું તો એમ કહું છું લગ્ન હોય તો હાથ મિનિટમાંય થઈ જાય, લગ્ન હોય તો 7 મિનિટમાંય કામ થઈ જાય, થઈ જાય. આ તો લગ્ન ઉપર છે, આમાં જાજા વર્ષ થઈ ગયા એટલે આપણે કાંઈ એવું નથી, અને એનો એવો કોઈ દાવો ન લેવો, એવો કોઈ દાવો ન લેવો કે જાજા વર્ષથી અમે સત્સંગ કરીએ છીએ. તમારા મનને પૂછી જુઓ કે તમારા મનમાં સુધારો કેટલો થયો છે, એટલા વર્ષ થયા, જેટલો સુધારો થયો એટલા વર્ષની ગણતરી રાખવી ભાઈ, બરાબર ને? ગુરુમાં શંકા કરી છે, ગુરુ મહારાજ જાણી ગયા કે આ લોકોને મારામાં શંકા પડીને સબરીને સમકક્ષામાં મૂકીએ ગમ્યું નથી. એની મનોદશા જોઈને ગુરુ મહારાજે આજ્ઞા કરી દીધી કે ભાઈઓ, રહેવું હોય તો આશ્રમ તમારો છે અને જવું હોય તો દરવાજા ખુલ્લા છે, સબરી ન્યા જ બેસે. અને ભાઈ જેમ ગધેડાને બંગા સડે ને ભાગે, એમ 250 શિષ્યોએ આશ્રમને ખાલી કરી નાખ્યો. બીજા આશ્રમોમાં જઈને ગુરુની નિંદા કરવા લાગ્યા, ગુરુમાં સંશય થાય એટલે જ્ઞાનનો નાશ થઈ જાય. સબરી કે ગુરુ મહારાજ, મને ન્યાજ બેહવા દીધી હોત તો મારા હિસાબે બધાને દુઃખ થયું કે બેટા કાંઈ વાંધો નહીં, આ તો એની પરીક્ષા હતી, પરીક્ષામાં પેપર જ ન ભર્યું તેમાં હું શું કરું, હું શું કરું, અમારે તો મહેનત કરતા તારા જેવો કોક એકાદો તેજસ્વી તારલો નીકળી જાય, એક વિવેકી પુરુષની જાગૃતિ થઈ જાય તો અમારો જ્ઞાનનો ખજાનો હસવાઈ જાય ને એ દ્વારા પાછા બીજાને એ લાભ મળે છે, તો એની ચિંતા ન કરી. ગુરુ મહારાજ જ્ઞાન આપે ને સબરી સાંભળે, કોઈ આશ્રમમાં આવે કોઈ જાય, કોઈ આવે કોઈ જાય. ગુરુ મહારાજની અઢળક કૃપા થઈ ગઈ, ગુરુ મહારાજની અઢળક કૃપા થઈ. સેનાથી? કે શબ્દી સબરીની ગુપ્ત સેવા અને ગુપ્ત ભાવથી, ગુપ્ત સમરણ, ગુપ્ત પૂજા, ગુપ્ત સેવા કરાય, હેતુ રહિત શુભ સબરીના ભાવો એને લાભુના નાથ દર્શાય. સેવા ગુપ્ત, સમરણ ગુપ્ત અને પૂજા પણ ગુપ્ત છે.
જે માનસિક પૂજા છે તે ગુપ્ત પૂજા છે, અને માનસિક પૂજાથી ઊંચી કોઈ પૂજા નથી. ગુપ્તપણે કરો એનાથી ઊંચી કોઈ સેવા નથી. ગુપ્તપણે સમરણ કરો એનાથી કોઈ સમરણ મહાન નથી. મનુસ્મૃતિનો મત છે કે ઓઠ કંઠ અને જીભના સહારા વિના જે સમરણ કરે એ મંત્ર જાપને યજ્ઞોય પૂગતા નથી, એટલી મંત્ર જાપની મહાનતા કહી છે. જે તમે ઓઠ કંઠને જીભના સહારા વિના સમરણ કરો એમાં મનુસ્મૃતિનો મત છે કે હજારો યજ્ઞ કરતા એ જપનું ફળ મોટું છે. ગુપ્ત સમરણ, ગુપ્ત પૂજા, ગુપ્ત સેવા કરાય, હેતુ રહીત શુભ શબરીના ભાવો એને લાભોના નાથ દર્શાય. ગુરુ મહારાજની અઢળ કૃપા થઈ છે. ભજન માર્ગમાં પૂર્ણ કરી છે, ત્રિકાળ ધ્યાન અર્પણ કરી દીધું છે. સબરી અભણ હોવા છતાંય ભજન સમરણ કરીને ત્રિકાળ ધ્યાનને પામી છે. ગુરુ મહારાજને એમ થયું કે હવે પૂર્ણ સબરી થઈ છે ત્યારે પોતાનો ક્ષણભંગુર દેહ છોડવાનો વિચાર કર્યો કે હવે વાંધો નહીં. સંતોની આવી ભાવનાઓ હોય છે કે અમારા દ્વારા કોઈ બે પાંચ જ્ઞાની પુરુષો જાગૃત થાય અને પછી દેહ છૂટે તો એમ માને સંતો કે અમારી મહેનત સફળ. ઉગારામ દાદા, આપણા બધા માહેલા મહાપુરુષો, લાભુ દાદા, ભોલારામ બાપા, દેવારામ બાપા, મામૈયા બાપુ, જીવા બાપા, આ પુરુષોની અંદર એને આમ જાગૃતિ દેખાણીને પૂર્ણ કક્ષાએ પહોંચ્યા એવું લાગ્યું. એટલે કીધું, ભાઈઓ હવે મારું રૂપ હું તમારામાં જોઉં છું અને આ મારો ક્ષણભંગુર દેહ ભૂરા પટેલ વૈયા ગયા. ગીગો બાપો, આ ભૂરા પટેલ વૈયા ગયા, અર્જુન મહારાજ વૈયા ગયા, પુંજારામ ભગત વૈયા ગયા, આ બધા મારા સાથીદારો બધા વૈયા ગયા. હવે મને બહુ રહેવું ગમતું નથી અને હું મારું રૂપ તમારામાં બધાયમાં જોઉં છું, તમારા બધાયમાં મારું રૂપ જોઉં છું, એટલે મને સંતોષ છે. હવે મારો દેહ આજ છૂટે કાલ છૂટે, આ સંતોની ભાવના છે. એટલે સબરીની અંદર પૂર્ણતા જોઈ ગુરુ મહારાજે સ્વધામ જવાનું પ્રયાણ કર્યું. સબરીને કીધું, બેટા આપણે બધા અધમ માને છે, આપણા આશ્રમે કોઈ આવશે નહીં, તું સીતા ખડક, હું ઉપર બેહી જાઉં. સબરીએ લાકડાની સીતા ખડકી ને ગુરુ મહારાજ ઉપર બેહી ગયા કે હું દમ કસી કરી જાઉં અને મારો દેહ પ્રાણીન થાય એટલે અગ્નિ સંસ્કાર કરી નાખજે. આ આશ્રમ મૂકીને ક્યાંય જાતી નહીં, સેવા થાય એ કરજે. સમરણ સેવા સત્સંગમાં કાયમને માટે પ્રવીણ રહેજે. મારો આશીર્વાદ છે ભગવાન વિષ્ણુનો. અયોધ્યાની અંદર રામચંદ્રજી રૂપે અવતાર થઈ ચૂક્યો છે, એને 14 વર્ષનો વનવાસ થાય અને ઈ તારા આશ્રમે તને ગોતતા ગોતતા આવશે. તારે મારા વસનમાં વિશ્વાસ રાખીને એની વાટ જોયા કરવાની. આટલું ભલામણ શૈલી કરી ગુરુ મહારાજ દમકસી કરી ગયા, દેહ પ્રાણીન થયો એટલે અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. હાસી સમાધિ અવસ્થા આવડી આ છે, હાસી સમાધિ અવસ્થા આવડી આ છે. હવે ઝૂંપડીમાં એકલી પડી ગઈ, કોઈ આવે કોઈ જાય, પણ પોતાનો સેવાનો ક્રમ ચાલુ. રોજ ઉઠવું, આશ્રમને વાળી જાળી સાફ કરવો, પાણીના સરુ ભરવા, પંપા સરોવરનો રસ્તો ને કિનારો વાળવો, આ સેવા ચાલુ. એ દેહમાં પ્રાણ હોય ને ત્યાં સુધી બને એટલી આ દેહ કરીને થાય એટલી સેવા કરવી. દેહ સદાય દાસ છે એવો ખાસ કરવો વિચાર. સેવા ભક્તિના ભેખ લઈને કરી લ્યો રૂડી કમાઈ, સવાય ભક્તિ દીપેરે રીજે દેવ મોરારી. સેવા કરતા કોઈ દી આળસ નથી, સબરીને અભખો નથી. ગુરુના વચન પ્રમાણે રોજ રોજની ભગવાન આવવાના હોય એની તૈયારીઓ કરે, રોજ વાટ જોવે. ગુરુ વસનનો જેને પૂર્ણ વિશ્વાસ છે. એકથી સેવા કાર્યમાં ઊંઘ મોડી ઉડી, કિનારો વાળતી પોતાની મસ્તીમાં આમથી આમ ફરતી,
કાંઈ ખ્યાલ ન્યો રહ્યો નહીં. કોઈ મહારાજ નાહીને આહિલા આવે ને પવન હતો ને પવનને લઈને ઓઢવાનાનો છેડો જરાક મહારાજને અડી ગયો અને જેમ ઇલેક્ટ્રિક શોર્ટ લાગે ને એમ મહારાજ ચમક્યા. એ ભાન વગરની, અકલ વગરની, એ નીચ. નાહીને આહિલો આવું, મારે પૂજાનો ટાઈમ થયો, ગાયત્રી સંધ્યા મારે કરવાની હોય, મને અઠાણમાં વટલાવ્યો, એકને તો વટલાવીને મારી નાખ્યો. આવા પવિત્ર સ્થાનને કાંઠે રહીને હું કરવા તું ધારે છે એમ કરીને કેટલી ગાયલો ભાંડી. સબરી લાકડાની પૂતળીઓ એમ ઊભી રહી ગઈ. કરે પ્રભુ, મારી અભાગની નિંદર ઉડી નહીં અને અત્યારના પોરમાં આવા મહાન ઋષિને દુભાવવા મારું શું થાય? પ્રભુ મને ક્ષમા કરો. બહુ હૃદયમાં લાગી આવ્યું અને વિચાર આવ્યો કે મારા નાથ, હે દયાના સાગર, હે કરુણાના ભંડાર, રાત દી તારું ભજન કરવા છતાં આજે મારી નિષ્ઠા નહીં ગઈ હોય, અને જો નિષ્ઠા ન ગઈ હોય તો હવે જીવીને મારે શું કરવું છે? તારા ભજનથી નિષ્ઠા ન જાય, આ ક્યાંનો ન્યાય છે? એકદમ હૃદયમાં લાગ્યું છે. ભગવાનને આશ્રમમાં જઈને સ્તુતિ કરવા લાગી છે કે પ્રભુ મને ક્ષમા કરો. બિલડી કહે ભગવાન દયાળો, ભૂલ થઈ શ્રી રામ, તારો દીન દયાળો શ્યામ, તારો દીન દયાળો શ્યામ. બિલડી કહે ભગવાન દયાળો, ભૂલ થઈ શ્રી રામ, તારો દીન દયાળો શ્યામ. મે અધમની ઉજાતી સમ ઉભયવારો ક્રોધ કિયો વટલાયો તન, દોષ સડ્યો છે તે શિરમાં, દોષ સડ્યો છે તે શિરમાં. પાપ કરી દ્યો ગુના મારા, યો અભય વરદાન, ચરણમાં રહી નિષ્કાયા, એસી હે પ્રભુ તેરી માયા, એસી હે પ્રભુ તેરી માયા. છોડું દેહ તમારા નામ પર, સંભાળો ને ભગવાન.
जानी हो तरत सम क्या सारंग प्राणी तुरत सम क्या सारंग यो परसो प्रगट पिशानी रक्त वर्ण जल गंध दर्शानी रक्त वर्ण जल गंध दर्शानी जल से पवित्र था नारा ऋषिराय घबराया है प्रीतम प्यारा कर्म कांड में क्रोध थी न्यारा कर्म कांड में क्रोध थी न्यारा बोला दी बिलड़ी ना बाया दास लाभो ना नाथ बंदाया समानी भक्तन की तब होवा सब निशतार तारो दीन दयालो श्याम बिलड़ी कहे भगवान दयालो भूल थई श्री બિલડી કહે ભગવાન દયાળુ મારાથી બહુ મોટી ભૂલ થઈ શ્રી રામ તારો દિન દયાળુ શ્યામ મે અધમ નિષ્કુજાતિ દુભવા ઋષિ રાજકો મન અટાણના પોરમાં આવા ઋષિને દુભાવ્યા પણ એ પ્રભુ મને એટલી ખબર પડે છે કે વટલાઈ જવાનું કારણ એનો ક્રોધ હતો પણ હું નિમિત્ત બની છું ક્રોધ કિયો વટલાયો તન જ્યારે માણસને કોધ આવે ત્યારે સગો ભાઈ સગા ભાઈને ગાળ્યું દે એ વટલાઈ ગયો એની સાબિતી સગો ભાઈ સગા ભાઈને ગાળ્યું દે માં હામી દેતો હોય તો પોતાની માં છે એ ભાઈની છે બરાબર ને બાપ હામી ગાળ દે તો પોતાનો બાપ છે એ ભાઈનો છે પણ તે ભાઈ રહ્યો નથી ક્રોધ રહ્યો છે તે ખાલી ક્રોધ રહ્યો છે બાદશાહે પોતાના સેલા જીવનની અંદર દિલ્હી ઇસ્લામી નામનો ધર્મ ચલાવેલો ગુરુગાદી ઉપર એનું પૂજન થાય પણ રાજાને થોડીક બાદશાહને પીવાની ટેવ રહી ગઈ પણ હવે ગુરુગાદી ઉપર પૂજન થાય એટલે જાહેરમાં તો પીવાય નહીં એટલે યુક્તિ કરે સોનાની પેટી સોનાનું તાળું સોનાની સાવી અને એ સોનાની પેટીમાં મખમલના કપડામાં વીટીન દારૂન સિંહો રાખે અને એવો મોકો મળે તે બે ઢાંકણા લઈ આવે પણ બિરબલ બહુ સાણો માણા એને ખબર પડી ગઈ કે બાદશાહ આમાંથી કંઈક પીએ છે પણ પૂછાય તો નહીં ગુરુ મહારાજને કે તમે હું અપલાખણાઈ કરો છો ગુરુ મહારાજને કંઈ કહેવાય નહીં ગુરુ મહારાજ આપને ગમે એ કહેવા આપણે ગુરુ મહારાજને કહેવાય નહીં તો બાદશાહ મૂંઝાણો બોલો બિરબલ મૂંઝાણો કાને કેવું કેમ મોકો જોવે એક દી મેળી ઉપર ગયા બા બિરબલને ખબર કે પીવા જ જાયશ બાદશાહ પીને નીચે ઉતર્યા
બીરબલને કઈક મોકા મોકે કામ તે ઉપેર ગયો. જ્યાં જોયું તો સોનાની પેટી, સોનાનું તાળું, પણ બાદશાહ ઉતાવળમાં ચાવી અહીંયા ભૂલી ગયો. ના, એણે તરત લાગુ કરી. લાગુ કરી તો પેટીમાંથી આવડો સિંહો નીકળ્યો, એટલે એણે બીજા કપડામાં વીંટીને બગલમાં મારી દીધો. બાદશાહ નીચે આવ્યા પછી વિચાર આવ્યો, કોલો અપલખણો ઉપેર્યો છે ને, સાવી પડી રહી, કાંઈ આ ખોલ્યા વગેરે રહે નહીં. એટલે તરત ઉતાવળો બાદશાહ મેળીના પગથિયા ચડે છે ને બીરબલને નીચે ઉતરવું. જોયું બીરબલના બગલમાં કંઈક દબાવેલું. બાદશાહે પૂછ્યું, બીરબલ બગલમાં ક્યાં હે? કે બાપુ કાંઈ નહીં, અરે મેં દેખતા હું ને કાંઈ નહીં, બોલ બોલ ક્યાં હે? કે બાપુ ઘોડો. હે? ઘોડો? બગલ મેં ઘોડા, તેરા દિમાગ ઠીક હે કે નહીં? કે બાપુ ઠીક હે, બગલ મેં ઘોડા, બોલ ક્યાં હે? કે બાપુ પોપટ. હો, ઘોડામાંથી પોપટ હો ગયા, બોલ બોલ ક્યાં હે? દિમાગ તો ઠીક હે ને બાપુ? ઠીક હે. તો ઘોડા મેં સે પોપટ હો ગયા, બોલ ક્યાં હે? કે બાપુ હાથી. લે, બગલ મેં હાથી, બોલ ક્યાં હે? બોલ ક્યાં હે, બોલ ક્યાં હે, બહુ કીધું એટલે સિંહો કાઢીને કે એ દારૂ છે, દારૂ. બાદશાહનું મોઢું મીંડું લાપસી લાપસી થાવ થઈ, કેને દારૂ છે? બાદશાહ મેં બધું હાસું જ કીધું છે, મેં બધું સાચું જ કીધું. તમે કીધું ક્યાં હે, મેં કીધું એક ઢાંકણું પીએ ત્યાં સુધી કાંઈ નહીં, એટલે મેં કીધું કાંઈ નહીં. તોય તમે સોટી પીડાય, ક્યાં હે બોલ, ક્યાં હે બોલ, ક્યાં હે બોલ. મેં કીધું ઘોડો. બીજું ટપ્પા ઢાંકણું પીએ એટલે ઘોડાની ઘોડે મંડે હણવા. મેં કીધું ઘોડો. તોય તમે સોટી પીડ્યા, શું છે શું છે, એટલે મેં કીધું પોપટ. પછી પોપટની ઘોડે મંડે બોલવા ને બકવા. પોપટ ની ઘોડે મંડે બકવા એટલે મેં કીધું પોપટ છે. તોય તમે કયો શું છે શું છે શું છે. મેં કીધું હાથી છે. પછી હાથીની જેમ પાંચમું ઢાંકણું પીએ એટલે મંડે આમ ડોલવા. તોય તમે સોટી પીડ્યા, હું છે હું છે. પછી છઠ્ઠું ઢાંકણું પીએ એટલે પછી બાદશાહ નો હોય નકરો, દારૂ જ હોય, દારૂ જ હોય નકરો. એમ ક્રોધ કિયો વટલાયો તન, ક્રોધ જ રહ્યો માં હું તો નિમિત્ત હતી. ક્રોધ કયો વટલાયો તન, દોષ સડ્યો છે તે શિર મમ, પણ માફ કરી દો ગુના હમારા, દિયો અભય વરદાન, છતાં મારી ભૂલ હોય તો પ્રભુ ક્ષમા કરો. એવું અભય વરદાન આપો કે જેમાં આવો કોઈ સંશય ન રહે. તો પ્રભુ, તારું ભજન કરવા છતાં, તારું સ્મરણ કરવા છતાં મારી નિષ્ઠા ન ગઈ હોય તો હવે મારે રહેવું જ નથી. ખાવું ને પીવું રેવું ને આયા લેવી નથી, આ નિજ સાયા, તારા ચરણમાં રહી નિષ્કાયા, એસી હે પ્રભુ તેરી માયા. તારા ચરણમાં રહેવા છતાં નિષ્ તો હવે તારા દેહ નામ ઉપર દેહને છોડી દઉં છું. છોડું દેહ તારા નામ પર, સંભાળી લેની સુખધામ, તારા નામ ઉપર દેહની હવે કુરબાની કરું છું. પ્રેમી ભક્તની ભીડ ભગવાનથી સહન ન થઈ. મહારાજ ગાળું દેતા પાછા સરોવરમાં નાવા ગયા એટલી વારમાં ભગવાને એને પરચો દેખાડી દીધો. નાવા જાય તો આખા સરોવરનું પાણી રક્તવર્ણું, લોહી પરુનું જાણે ભરેલું સરોવર હોય એવું માલિકોરથી દુર્ગંધ આવે. બે આવ્યા, પાંચ આવ્યા, 25 આવ્યાનો કોઈ ભેદ ઉકેલી શકતું નથી. જલથી પવિત્ર થનારા ઋષિરાય ગભરાયા છે તે ઠામ. પાણીથી જ પવિત્ર થવાય એવી જેની ભાવના હતી, બધા મૂંઝાણા કે નાયા વગર ગાયત્રી સંધ્યા પૂજા પાઠ કાંઈ થાય નહીં, હવે શું કરવું? ભાઈઓ,
પાણી તો દેહની સાંભળી ધોવે, મેલ ધોવે, પાણી મન નથી ધોતું. મન ન ધોવાય ત્યાં સુધી પવિત્રપણાને વાટે જોવાની નથી. મન ન ધોવાય ત્યાં સુધી આપણે પવિત્ર નથી બન્યા. કોઈ પાણી મનને ન ધોઈ શકે તો કેટલાયને આપણે ગંગા જમનામાં ઝબોળી આવ્યા નહીં. કોઈના અપલખણમાં કાંઈ સુધારો આવ્યો એવું કાંઈ ખરું કે ગંગાજીએથી આવ્યા પછી લાયક આ હોજા થઈ ગયા છે? ગંગાજીએથી આવ્યા પછી જોવો ને, આણે વ્યાજ લેવાનું બંધ કર્યું, હમુનો હવા ટકો વધાર્યો, કાંઈ ફેરફાર નહીં. ન બોલવામાં, ન વિચારવામાં, ન જોવામાં, ન સાંભળવામાં, પછી ન કરવાની એવી જરૂર ન હોય એવી વળી કોક ટેક લઈ લે. ટેક લે તો કેવી લે, હું કાસની રકાબીમ શા નથી પીતો, જાતરાઈ ગયો તો દીઘેડે કાસની રકાબીમ શા નથી પીતો, સ્ટીલની દો, હું જાતરાઈ ગયો તો ને તીઘેડે કાસની રકાબીમ નથી પીતો. કાસની રકાબીમ શા નો પીએ ને પાછું કાસની બહેણીને આથણું ખાય, દુનિયાને દેખાડવાનું જ છે ને. અને તું આખો કાસનો એનું હું, આ તો માટીનો જ પિંડો છે ને, આમાં શું છે બીજું? બીજું કાંઈ ખરું? હે, પવન પાણીનો આ પિંડ બનાવ્યો, એમાં ચૈતન્ય એનું લાવ્યો, એના ડાપણમાં જોતા કાંઈ નહીં મણા, તું તો ન્યારો રહીને ખેલે છે નારાયણા. ટેક તો ઈશ્વર ભજનની લ્યો. કોઈ પાણી મનની કોર પલાળતું નથી. મનને પવિત્ર કરવાને માટે કેવળ ને કેવળ એનું નામ સ્મરણ, સંત પુરુષનો સમાગમ છે. બધા મૂંઝાણા, હવે શું કરવું? કોઈ આનો ભેદ ઉકેલી શકતું નથી. બધાએ વેદ મંત્રોની ઘોષણા કરી પાણી પવિત્ર કરવા માટેના મંત્રો ભણ્યા છે, પણ એમાં કંઈ ફેર નહીં. હવે શું કરશું? બધાની ઉપાસનાઓ અટકીને ઊભી રહી ગઈ. ત્યાં સાંભળવા મળ્યું કે ભગવાન રામચંદ્રજી વિષ્ણુનો અવતાર છે, 14 વર્ષનો વનવાસ થયો છે અને આ તરફ હાલ્યા આવે છે. વિષ્ણુ છે એનો પુરાવો કે જેના ચરણના સ્પર્શથી સલ્યા અહલ્યા બની ગઈ, એ સાક્ષાત વિષ્ણુ છે, એ એનો પુરાવો છે. એ આય આવે ને હવે એનો પગ જો આ સરોવરમાં બોળી તો પાણી સારું થાય, એ વાટે બધાય રહ્યા. એમાંય જપવાળા કે આપણે અહીંયા આવશે, ભગવાન જપથી ખુશી છે, પાણી સારું કરવાનો લાભ આપણે ખાટશું. તપવાળા કે આપણે ત્યાં આવશે, ભગવાન તપથી ખુશી છે. યજ્ઞવાળા કે આપણે ત્યાં આવશે, ભગવાન યજ્ઞથી ખુશી છે, પાણી સારું કરવાનો લાભ આપણે ખાટશું. પણ ભગવાન કોઈ કર્મને વશ નથી, ભગવાન પ્રેમને વશ છે. પ્રેમ વશ પ્રીતમ પ્યારા, કર્મ કાંડ અને ક્રોધથી તો ન્યારા, ભોળા દિલ ભીલડીના ભાળ્યા, દાસ લાભુના નાથ ન્યા બંધાયા, માગી ક્ષમાની જ ભક્તન કી તબ હોવા સબ નિસ્તાર. ભગવાન કોઈ કર્મને વશ નથી, ભગવાન પ્રેમને વશ છે. સબરીમાં પ્રેમ હતો. ભગવાન ગંગા નદીને કિનારે આવી ગયા છે. રામચંદ્રજી ઓલા નાવિકને મનાવી રહ્યા છે કે ભાઈ ઉતાવળ બહુ છે, જલ્દી કરી અમને સામે કિનારે લઈ જા. નાવિક ઓળખી ગયો કે આ મોકો ન જવા દેવાય, આ મોકો ન જવા દેવાય. આવી પળ પાછી ક્યારે આવે કે ભગવાન જે અહીં આવે એને મારા નાવમાં બેહારીને સામે કિનારે મૂક્યા હોય એ તો મારો ધંધો છે, એના ઉપર તો મારી આજીવિકા હાલે છે. પણ તમારામાં મને શંકા ગઈ છે એટલે સામે લઈ જઈશ, પણ પગ ધોયા વગર મારા નાવમાં તમને બેહવા ન દઉં. આ આપણી શરત, આ આપણી શરત. બેહવું હોય તો મને પગ ધોવા દેવા પડે, એટલે એ વિના હું મારા નાવમાં તમને બેસવા દઉં નહીં. પગ ધોઈ નાવ મે પધારો સીતાના સ્વામી, પગ ધોઈ નાવ મે પધારો, પગ ધોઈ નાવ મે પધારો. Thank you.
શૈલાતીએ બની ગઈ સુંદરી રઘુપતિ મનમાં વિચારો રઘુપતિ મનમાં વિચારો બની ગઈ સુંદરી રઘુપતિ મનમાં વિચારો રઘુપતિ મનમાં વિચારો કાઈક કામણ છે પ્રભુ પદ રજમાં કાઈ દોષ તમારો પગ ધોઈ નાવ મે પધારો સીતાના સ્વામી પગ ધોઈ નાવ મે પધારો પગ ધોઈ નાવ મે પધારો પગ ધોઈને નાવમાં પધારો સીતાના સ્વામી પગ ધોઈ નાવમાં પધારો. આ શૈલાતી એ બની ગઈ સુંદરી અમારા વડવાના વડવા વાતો કરતા તેદોની શલ્યા પડી હતી આપના માત્ર ને માત્ર ચરણના સ્પર્શથી અહલ્યા એટલે સુંદરી બની ગઈ. માટે બહુ તમારા ચરણની રજ કામણગારી છે. કેવું કામણ કરે એ કાંઈ ખબર જ ન પડે. એની રજ કેવું કામણ કરે એ ખબર ન પડે. એની શરણ રજ વાળિયા ભીલને વાલ્મીક ઋષિ બનાવે. એની ચરણની રજ સલ્યાને અહલ્યા બનાવે. એની ચરણની રજ જેસલ જાડેજાને પીર બનાવે. અધમનો ઉદ્ધાર કરે એવી એના ચરણ રજનું કામણ છે. એવું એની ચરણ રજ એટલે એની કૃપાનું એવું કામણ છે. એની ચરણ રજ મૂંગાને વેદ વંચાવે. અભણના મુખમાંથી વેદની ધારા પ્રગટાવે એવી એની ચરણ રજ છે. મારે ઈ લઈ લેવી છે. કેટલો ડાયો માણાન, કેટલો હોશિયાર કહેવાય. એ સંતો પાસેથી લેવા જેવું હોય ની લઈ લેવાય. લેવા જેવું હોય ને સંતો પાસેથી તો એના શરણની રજ એટલે એની કૃપા. ચરણની રજ એટલે એની કૃપા લઈ લીધા જેવી છે. એની કૃપાની અંદર પરમ સુખ પ્રાપ્ત થાય છે. બગધોઈને નાવમાં પધારો શૈલાતી બની ગઈ સુંદરી રઘુપતિ મનમાં વિચારો કાંઈક કામણ છે પ્રભુ પદરજમાં નહીં કાંઈ દોષ તમારો. તમે તો સર્વાંગે નિર્દોષ છો પણ તમારા ચરણની રજ છે ને પ્રભુ એ કામણગારી. એ મારે ધોઈ લેવીશ. બોલવાની સફળતા, ભાવ, પ્રેમ, ઊંડાણની લગની. સીતાજી સકર ખાઈ ગયા. ઓહો, જોઈ સતુરતા ભીલજનની જાનકી મુસ્કાય અભણ કેટલું યાદ રાખે. અને ઓલા ભણેલા તો ભૂલી જાય. ભણેલા તો એની હોશિયારીમાં જ રહી ગયા. અને અટાણે તો બધાએ ભણેલા મોબાઈલમાં જ હલવાના છે. ગોસવાઈ ગયા. પિંટુડા બિચારા મોબાઈલમાં બહાર જ નથી નીકળતા. કોક ને મહેમાન થઈને ગયા હોય બસ આમ મંડાણા જ હોય. કોણ આવ્યું કોણ ગયું એને કઈ ખબર નહીં. એ આ જડે શેતનને બાંધી લીધા. જોત ખરા વાયડાઈમાં રહી ગયા. ભણેલા ને અભણ ખેલ ખાટી ગયા, ખેલ ખાટી ગયા. સીતાજી કે વાહ રે વાહ. જોઈ સતુરતા ભીલજનની જાનકી મુસ્કાય અભણ કેટલા યાદ રાખે ને ભણેલા તો ભૂલી જાય. કેસે પગ મને ધોવા દો રઘુરાય. ભગવાનને કે ઉભા રહ્યો તમે એ લાગના છો. ક્યાં જાઓ ગરજ છે. આપણા લગ્ન ધ્યાન મારો બાપ વાગદાન દેવું તું ચરણ ધોવા આવ્યાથી ટાંગો હખણો નો રાખતા. હવે ક્યાં જાઓ ઉભા રહ્યો ન કરા સામે કિનારે નહીં લઈ જાય.
તમે ભગત પાસે જ સીધા હાલો, વાત હા સી ભગવાન ભગત પાસે સીધા હાલે, બાકી અહીંયા કોઈનું કામ ન મળે, પણ ભગવાન પાસે ભગત પાસે ભગવાન સીધા દોર, એ કેમ એને કરવું પડે એટલા સીધા દોર. એટલે ભગત છે ને એ ભગવાનને પકડવાનું શીગરા પાનું છું, એ વૈન્દ્રી પાનન જેમ પકડી લે ને ભગવાન નીકળી ન હગે, એમાં કાંઈ ન મળે, એમાં કાંઈ ન મળે. હા તો એ પ્રભુ અમારા નાવ ઉપર અમે 10 માણાનું કુટુંબ, એનો અમારો ગુજારો એટલે આજીવિકા છે. જો મારું નાવ નારી બની જાય તો અમારા ગરીબ માણાની આજીવિકા તૂટી જાય, એનો પણ તમારે થોડો વિચાર કરવો જોઈએ. ગરીબ નો ગુજારો પગ ધોઈ નાવ મે પધારો, સીતાના સ્વામી પગ ધોઈ નાવ મે પધારો. પગધોઈને નાવમાં પધારો, આ શૈલાને તો આપના ચરણનો સ્પર્શ થયો ને અહલ્યા બની ગઈ, મારે તો તમને ક્યાં લઈ જવા, તીન તીન કોષ પર ઉતરવાનો આરો, ત્રણ ગાવ લઈ જવા, ન્યા પ્રભુ આપ પધારો તો નાવ મારું નારી બની જાવે, તૂટે ગરીબનો ગુજારો, ગરીબ માણાની આજીવિકા તૂટી જાય. ભાઈ સાહેબ દયા કરો. એ હા ભાઈ તારે જેમ કરવું એમ કર, પણ અમને જટ હામે કિનારે લઈ જા. દોડ્યો ગયો, ઝૂંપડીમાંથી કાથરોટ લાવ્યો, ભગવાનને કે આમાં ઉભા રહ્યો, ગોઠણ ઉધી પગ ધોયા. પગ ધોઈને વિચાર કર્યો કે આ કામણગારી રજવાળું પાણી ક્યાંય નાખી તો ન દેવાય, કારણ કે કેટલા કંકર નાના નાના પથરા પીડ્યા છે, કેટલી સ્ત્રીઓ થઈ જાય, એક ટીપુ હેઠું ન પડવા દેવા, સ્ત્રી એટલે માયા થઈ જાય, એક ટીપુ હેઠું પડવા દેવું નથી, આનું મારે કરવું શું. રામચરણામૃત પાત્ર મેલીનો ઇમર મન માં વિચારો, ઇમર મન માં વિચારો, રામચરણામૃત પાત્ર મેલીનો ઇમર મન માં વિચારો, ઇમર મન માં વિચારો. જહાં ડાલુ નારી બની જાવે, તે ઘર આપ હી ઘટ મે ઉતારું, આપ હી ઘટ મે ઉતારું, સીતાના સ્વામી પગધોઈ નાવ મે પધારો. ra
राम चरणामृत हृदय में तिन लोक हुओ उजियारो, तिन लोक हुओ उजियारो। तुलसीदास आशा रघुवीरनी हिमर कुल नो उधारो, हिमर कुल नो उधारो, हृदोई नाव में पधारो सीता न स्वामी, हृदोई नाव में पधारो। राम चरणामृत पात्र में लीनो धीमर मन मा विचारो, जहां डालो नारी बनी जावे आप ही घट में उतारो। मारे पी जाऊ से मारू भले गमे ही थाय, तो हूँ थई गयु पी जता के राम चरणामृत गयु हृदय में तीन लोक वो उजियारो। तुलसीदास आशा रघुवीरनी धीमर कूड़ नो उधारो। એણે ભગવાનને નદી પાર કર્યા, ભગવાને એને બહુ પાર કરી દીધો, બહુ પાર કરી દીધો છે, નાવિકનું કામ થઈ ગયું। સીધા ગંગા નદી પાર કરીને સબરીના નામની ભગવાને માળા ચાલુ કરી। સબરી કહાં રહેતી હૈ, માતંગ ઋષિ કા આશ્રમ કહાં હૈ, સબરી કહાં રહેતી હૈ। ભક્ત ભગવાનને ભજે, ભગવાન ભક્તને ભજે। અને આની સાક્ષી ગીતાજીમાં ભગવાને આપી છે કે અર્જુન, જેટલા ભાવથી ભક્ત મને ભજે છે એટલા ભાવથી હું મારા ભક્તને ભજું છું। અરસ પરસ આપણે તો ભગવાનને એકને જ ભજવાના, પણ ભગવાનને આપણા જેવા કેટલાનું ધ્યાન રાખવાનું? આપને એમય છે ભગવાનને હારું, મુદ્દેલ હારું નહીં, હારું તમારે છે। ભગવાનને તો આખા મલકની પીડા છે, કોઈ આડા આવ્યો આયલો કોણ કેમ કોઈ ફલાણું ઢીકડું એ બધું, આવા આનંદ બ્રહ્માંડોને સંભાળવા બાપુ। હા મજો તો ભગતને છે, જો સમજે ને એના ચરણનો આશરો લઈ લે એને મજા મજા છે। ફિકર બધી ઈ કર્યા કરે, ફિકર બધી ઈ કર્યા કરે। હવે નરસિંહ મહેતા જેવાના છોકરાને માંડો હોય તો ઉપાધિ નહીં, ઓને ઉપાધિને પાર નહીં કે આળો હું કરશે। છોકરાને જાન જોડી તોય ઓને ઉપાધિ, છોકરીને મામેરું પરવું તોય ઓને ઉપાધિ, પાણી પીવું તોય ઓને ઉપાધિ, હવે બધી ઉપાધિઓને નાને કાંઈ નહીં, મજો ભગતને જ છે। ભગત થાય એને, થાય એને। સબરી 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 સબરીના પ્રેમને ભગવાન જાણતા હતા। વૃદ્ધાવસ્થા આવી ગઈ જેની ધીરજ ખૂટી નથી, ગુરુ વસનમાં અવિશ્વાસ આવ્યો નથી, રોજ નવા ભાવથી ત્રણ દુના બનાવે બોરના, ત્રણ સાદરી ગૂંથે હાર બનાવે, ભગવાન આવશે આજે એને હાર પહેરાવીશ, આવી રીતે પૂજા કરીશ, આવા આજે બોર ખવરાવી, રોજ નવા નવા ભાવ કરી અને રોજની તૈયારી। હવે તો ક્યાંથી આવે એવો તો વિચારય નહીં, આવે એટલે આવે જ, આવે એટલે આવે, આવા વિશ્વાસથી ભગવાનની ગુરુવચનના વિશ્વાસથી રાહ જોઈ રહી છે। આજે એની ઇંતેજારીનો અંત આવ્યો છે। ભગવાન રામચંદ્રજીને જાવું અને સબરીને જોવું, સબરી અને ભગવાન રામચંદ્રજીનું મિલન, એ પ્રસંગને વર્ણવતા તુલસીદાસ મહારાજ કહે છે, રામ આયે, રામ આયે, આજ શબરી કે ઘર, આજ શબરી કે ઘર, તરત હે શબરી,
न्यायाधीश बनाए तोरी तोरी फल तरत है सबरी पंथ निहाले आरत साधे पंथ निहाले क्षण भीतर क्षण बारे क्षण भीतर क्षण बारे आज सबरी ने द्वारे राम आए राम आए सबरी ने द्वारे आज सबरी ने द्वारे राम आए आज सबरी के द्वारे राम आए तोरी तोरी फल धरत है सबरी दोना अधिक बनाए अर्थ साधे पंथ निहाले क्षण भी दर्शन बारे घरना काम काज करती वरी जोयावे रस्ता ऊपर के हूँ काम में आईश ने भगवान आवी न जाए डोको काढ़ी ने वही घर नु काम काज करे वही के आवी न जाए क्षण भी दर क्षण बारे खरेखर बाह्य दृष्टिए जेने आपड़ी आराध्य मूर्ति मानी से जो आपड़े आंगणे पधारवाना होय तो एवा भावथी वाट जोवी जोई बाकी आध्यात्मिक दृष्टिए क्षण भीतर क्षण बारे घड़िए ने घड़िए अंतरदृष्टि करीने गुरुना स्वरूप ने निहाळ्या करवो अने अंतरथी एने प्रार्थना कर्या करवी के एक दी आवीने आ घट मंदिरनी अंदर कायमने माटे स्थापित थई जा કે પછી આવવાની વાટ નહીં કાયમને માટે મારા હૃદય મંદિરનો મુકામી થઈ જા મારો બાપ આ મંદિરમાં તારી અખંડ સ્થાપના થઈ જાય એટલે બસ અમારો બેડો પાર છે જે હૃદયમાં જેની સુરતીમાં ગુરુમૂર્તિની સ્થાપના થઈ ગઈ એનાથી ભાગ્યશાળી અંશ જગતની અંદર બીજો કોઈ નથી બીજો કોઈ નથી અર્થ સાધે પંથ નિહાળે ક્ષણ ભીતર ક્ષણ બારે આમાં વાટ જોતા એક દી નજર કરવા ગઈ છે રસ્તા ઉપર અને ભગવાનને આવતા જોઈ ગઈ કે આવે છે જિંદગીમાં રામે સબરીને નહોતી જોઈ સબરીએ રામને નહોતા જોઈ તોય ઓળખી ગઈ કે એ જ રામ છે આ બધા સુરતાના ખેલ છે મેળા મણ માયાળુ રે ઈંડા મેલા છે બેટમાં વળતા લીધી પરદેશોની વાટ એ પાંચ સાત મહિને આવીને બસલા ઓળખ્યા સુરતાના ખેલ છે રામે ક્યાં સબરીને જોઈતી સબરીએ ક્યાં રામને જોયાતા પણ નક્કી થઈ ગયું મારો નાથ જ છે આ સુરતાના ખેલ છે અને સુરતાવાળા જ રામને ભાળે હો સુરતા જેની નથી રામને ભાળે નહીં ખંભો ભટકાઈ જાય ને તોય ન ભાળે આ વાત પાકી જ કરી લેવાની છે પાકી કરી લેવાની આવત દેખી રામચંદ્ર કો દોડ કે શીશન માયે देखी रामचंद्र को दौड़ के शीश नमाए Thank you.
पात्र बिशाना कुशयासन और पत्र बिशाना आसन करके बैठाए आसन करके बैठाए आज सबरी ने घर राम आए राम आए सबरी ने घर आज सबरी ने घर आवत देखी रामचंद्र को दौड़ के शीश नमाए ભગવાનના ચરણમાં દાણે બેડીઓ જોડાઈ ગઈ, બે આંખે પગ પકડી લીધા અને આંખમાંથી સોધારા આંસુ વહી જાય છે, દેહભાન ભૂલાઈ ગયું. ગાંડા માણસને બેઠો કરે એમ બેઠી કરી સાતી સરખી ચાંપી, બેટા સબરી તેરા આશ્રમ મેં ચલો, બેટા સબરી તેરા આશ્રમ મેં ચલો, પણ સબરી હોય તો ને સબરી ભગવાનમાં ખોવાઈ ગઈ, ભગવાનમાં ખોવાઈ ગઈ. દ્રશ્યનો લય થાય એને દર્શન કહેવાય છે, દ્રષ્ટા દ્રશ્ય જેમાં સમાઈ જાય એને દર્શન કહેવાય છે. અહીંયા ત્રીજું કોઈ હોતું નથી. બાવડે જાલી આશ્રમમાં આશ્રમમાં આવે તો આસન બિછાવેલા ત્યાર છે, રામ લક્ષ્મણે આસન ગ્રહણ કર્યું છે, સબરી એની પરિક્રમા કરે, પરિક્રમા કરીને દર્શન કરવા જાય ને દેહવાન ભૂલાઈ જાય, વળી થોડી વારે દેહાધ્યાસ પૂરે, વળી એમ થાય મારે પરિક્રમા તો બાકી છે, વળી કરે, વળી દર્શન કરતા દેહવાન ભૂલાઈ જાય, વળી થોડી વારે દેહાધ્યાસ પૂરે, પરિક્રમા બાકી છે, પાછી કરે. આમ ઘણા સમય સુધી ભગવાન સબરીની પ્રેમ લીલાને જોયા જ કર્યા, પછી જાગૃત કરી બેટા તેરા આશ્રમ મેં કુછ ખાને ગા હે બહુત સુધા લગી હૈ, બહુત સુધા લગી હૈ, અરે ભગવાન ભાન વગેરેની અકલ વગેરેની કેદું નાના ભેળા કરું છું, આજ જ ભૂલી ગઈ મને માફ કરજો, હું ગાંડી છું ભાન વગેરે, મને કાંઈ ખબર નથી હું શું કરું. આશ્રમમાંથી બોરના દુનાઓ પાડી આવી છે અને ભગવાનની આગળ ધરી દીધા છે. લે દો ના आगे कर दीना प्रभु खात खात सोहाए ले दो ना आगे कर दीना प्रभु खात खात सोहाए ओही फलम कबहू न खाए ओही फलम कबहू न खाए नहीं वैकुंठ हमारे नहीं वैकुंठ हमारे आज सबरी ने द्वारे सबरी ने द्वारे राम आए राम आए आज सबरी ने द्वारे લે દોના આગે કર દીના પ્રભુ ખાત ખાત સોહાયે ઓહી ફલ તો હમ કબહુન ખાયે નહીં વૈકુંઠ હમારે. બેટા આ ફળનો સ્વાદ તો મારા સ્વર્ગ વૈકુંઠમાં ચાખ્યો નથી, હું કામ બિરદાવો છું, મેં ક્યાં સ્વાદ મૂક્યો, બનાવનારો તો તું, પણ બેટા તારા પ્રેમની મીઠાઈ સાવે છે.
ભગવાન બે હાથે લેવા જાય છે, ખાવા જાય છે, ઉભારીઓ ઉભારીઓ ઉભારીઓ. કેમ કે એમનેમ તમે ખાવા માંડ્યા છો, કોઈ ખાટું આવે તો આપની તબિયતને હાનિ થાય, હું જોઈ દઉં ઉભારીઓ. જોવામાં તો પોતે ચાખે ચાખે ને સારું લાગે ગળ્યું તો કે લ્યો, ખાટું હોય તો નાખી દે, ગળ્યું હોય તો કે લ્યો, ચાખી ચાખીને મંડી ખવરાવાના મીંડા ખાવા. ભક્ત અને ભગવાન પ્રેમમાં ખોવાઈ ગયા. બાજુમાં લક્ષ્મણજી બેઠા છે, એ આ દ્રશ્ય જોવે એને જોડા જરા સુખ જેવું લાગ્યું લક્ષ્મણજીને. એટલે ભગવાને એને કીધું, જોતો ખરો આના સ્વાદ કેવો છે, જરાક ચાખતો ખરો. કે ભગવાન મને નહીં ફાવે, હો મને નહીં ફાવે. કે કેમ કે હમણાં ઉદરાન ઠાંકા જેવું છે. ભીલ જ્ઞાતિની વૃદ્ધ અવસ્થા, મોઢામાંથી થૂક ઉડે, લાળો પડે, નાકમાં લીટ પડી જાય, એનું એઠું કરેલું ભગવાન ખાઈ હગે. લક્ષ્મણજી કે મારે છે ખવાય. લક્ષ્મણજી જેવાને સુખ ચડી ન ખાઈ ગયા. એટલે પ્રેમને તો એક ભગવાન જ સમજી શકે, સમજાય ને. હૃદયનો જે આ પ્રેમ છે એને એક પરમાત્મા સમજી શકે, આપણા હૃદયના ભાવને સદગુરુ એક જ સમજી શકે. સુખના સાગર, અંતર ઉજાગર, જે આપણા પ્રેમ નેમની પારખ કરે, સદગુરુ શબ્દે કોઈ સન્મુખ હાલે અને એ અવિગતની ગત અંતરમાં ધરે, હે આવા વસન વિવેકી સદ સલુણા, જેને દેખીને આપણા નેણા ઠરે. પ્રેમને એક પરમાત્મા જાણે, સદગુરુ જાણે, મનોવ્યથાને ગુરુ જાણે. લક્ષ્મણજી પણ પ્રેમને સ્વીકારી શક્યા નથી, ભગવાન સ્વીકારે છે. ઋષિમુનિઓએ વિચાર કર્યો કે આપણે જેને અધમ કહેતા હતા, નીચ કહેતા હતા, કાંઈ જાણતી નથી એમ કહેતા હતા, પણ ભગવાન તો ન્યા ગયા. જપવાળા, તપવાળા, ઓમ હવનવાળા બધા હમ હમી રહ્યા, ભગવાન આવી ગયા, સબરી ન્યા ગયા. બીજો કે ભગવાન ભૂલાતો નહીં પીડ્યા હોય, ત્રીજો કે ભૂલા ન પડે, આપણી કાંઈક ભૂલ થાય છે, હજી ડાયા થઈ જાઓ, ભૂલ સુધારી લ્યો, નગર ડાપણ આડું આવશે દામનમ રહી જાહો, નાગડી આવ્યો એમ વયો જાહે, હાલો જાય સબરી ન્યા. બધા ઋષિમુનિઓ મળી સબરીના દ્વાર ઉપર, જ્યાં ભગવાન બિરાજે છે ત્યાં ગયા છે. ભગવાન ઊભા થઈ બધા ઋષિમુનિઓને બહુ માન આપ્યું છે. બે ઘડી બધાને આનંદ થાય એવી કંઈક જ્ઞાન ધ્યાનની વાતો પણ ભગવાને કરી છે. જ્ઞાન ધ્યાન સે ભજન બનાયે, સબ સંતન મન ભાવે, જ્ઞાન ધ્યાન સે ભજન બનાયે, સબ સંતન મન ભાવે, તુલસીદાસ ભજો ભગવાન, ચિત્રકૂટ ચિત લાયે, ચિત્રકૂટ ચિત લાયે, સબરીને દ્વારે, આજ સબરીને દ્વારે, રામ આયે, રામ આયે, સબરી કે ઘર, આજ સબરી. જ્ઞાન ધ્યાન સે ભજન બનાયે, સબ સંતન મન ભાવે. ભગવાને જ્ઞાન ધ્યાનની વાતો કરી, ઋષિમુનિઓએ ઉભા થઈ ભગવાનની સ્તુતિ કરી વેદ મંત્રોથી. પ્રભુને કીધું કે એક સંકટ છે,
અમારા સરોવરનું નીર એકાએક બગડી ગયું છે, કેમ બગડી ગયું એનો ઉકેલ અત્યાર સુધી અમે લાવી શક્યા નથી. આપ બધાયા છો તો જરા શરણ પરસે કરીને અમારા સરોવરનું નીર નિર્મળ કરી દો. ભગવાન કે મારું કામ નહીં, તમે બ્રાહ્મણ ને હું ક્ષત્રિય, તમારાથી એક પગથિયે નીચે છું, મારાથી ન થાય. તમે વેદ મંત્રોથી ગમે એમ કરીને પાણીને શુદ્ધ કરો, બધું કરી જોયું છે પ્રભુ, અને આપ સાક્ષાત વિષ્ણુ છો અમે ખબર પડી ગઈ છે, માટે કૃપા કરો ને અમારું પાણી સારું કરી દો. કે મારું કામ નહીં, ભગવાન ના પાડતા હતા તો એ બહુ આગ્રહ કરીને લઈ ગયા. અને પરાયણે પગ બોલાયો, કાંઈ કૃપા પરાયણે મળે? અમારા ગુરુ સોન કૃપા ન કરો ભાઈ, એમ પરાયણે ન મળે ભાઈ. આ તો કરુણાના ભાવની વાતું છે. તે હતું એનાથી નીર વધારે બગડ્યું પગ બોળતા. બાજુમાં ઉભો રહેવાયને એવી દુર્ગંધ આવવા લાગી. બધા ઋષિમુનિઓએ જાણ્યું કે ભગવાનનો કંઈક કોપ છે, આપણી કંઈક ભૂલ છે, કે પ્રભુ અમારી ભૂલ હોય જાહેર કરી દો, પણ નીર નિર્મળ કરી દો. કે ભૂલમાં એવું છે કે તમારામાંથી કોઈ પણ એકે મારા પ્રેમી ભક્ત સબરીનું દિલ સવારના પોરમાં દુભાવ્યું, તેથી આ પાણી બગડી ગયું છે. સબરી આવીને પગ બોળે તો પાણી સારું થાય, નકર થાય નહીં. જેણે ગાળ્યો ભાંડી તેને સમજાઈ ગયું, લાઇટ થઈ ગઈ. બે પાંચ ઋષિકુમારોને ઋષિમુનિઓને સાથે લઈ સબરીને વિનંતી કરે છે, એક ભાઈ તું ભગવાનની પરમ ભક્ત, અમે તને ઓળખી શક્યા નહીં, અમારી ભૂલને ક્ષમા કરીને ભગવાન કહે છે કે તું પગ બોળી તો પાણી સારું થાય. એ ભાઈ મને કાંઈ મનાવવી નથી, મનાવવાની જરૂર નથી, મને દુઃખ લાગ્યું હોય તમારે મનાવવી પડે ને, મને દુઃખ જ નથી લાગ્યું. ભગવાને કીધું હોય ને તમારું સારું થતું હોય તો પગ હું તો આખી પડું. બહુ વિનંતી કરાવ્યા વગર મુઠ્યું જ વાળી લીધી, દોડીને માર્યો ધૂપકો, કપૂર જેવું પાણી હતું એવું નિર્મળ થઈ ગયું. તે આવા કેટલાય દોસ્તી આપણું શીતરૂપી સરોવર બહુ મલિન થયું છે. એ મલિન સરોવરને, ચિત્તરૂપી સરોવરને નિર્મળ કરવાને માટે સદગુરુ પરમાત્માની કૃપા થાય. અને આપણી સુરતા સબરી જો સત્ય નામમાં ધુવાકો મારી દે, ચિત્ત સરોવર નિર્મળ થઈ જાય, પવિત્ર થઈ જાય. જે ચિત્તની અંદર પછી કોઈ વિકારો ન રહે, વિકાર રહિત જે ચિત્ત છે એ કેવળ ને કેવળ પરિબ્રહ્મ પરમાત્માના સ્વરૂપની અંદર મળીને કાયમને માટે રહે છે. ઋષિમુનિઓની આ ઈચ્છા હતી, એની ઈચ્છા આજે પૂર્ણ થઈ છે. ભક્તજનો હોય, ઋષિમુનિઓ હોય, સંતો હોય, બધાની ઈચ્છા ક્યારે પૂર્ણ થાય? ચિત્તરૂપી સરોવર શુદ્ધ ક્યારે થાય? કે જ્યારે સદગુરુની કૃપાથી નામનું ધ્યાન સુદૃઢ થાય ત્યારે થાય. માટે કથામાંથી એવો સાર લઈને આપણા ચિત્તરૂપી સરોવરને શુદ્ધ કરવાને માટે સુરતાના ધ્યાનને કેળવવું, મનોવૃત્તિના પ્રવાહોને સદગુરુના નામ તરફ વાળવા, ઋષિમુનિઓનું સબરીનું એનું બધાનું તો કામ થઈ ગયું, હવે તો આપણે આપણું કામ સફળ કરી લેવાનું છે. અને એને માટે જ સદગુરુ પરમાત્માની નિરંતર ભક્તિ છે. આ જો હૃદય વસી જાય તો બેડો પાર છે. જપો રે મન રામ મંત્ર સુખદાય, રામ મંત્ર સુખદાય, જપો રે મન રામ મંત્ર સુખદાય, રામ મંત્ર
मंत्र शिव शक्ति जपत है। काग भूषण गिरी माही काग भूषण गिरी माही। राम मंत्र शिव शक्ति जपत है। काग भूषण गिरी माही काग भूषण गिरी माही। काल ही कर्म माया न व्यापे भक्ति असल दृढ़ पाई। ए भक्ति असल दृढ़ पाई जपो रे मन राम मंत्र सुखदाई। जगुनी का व्याद अहल्या भिलड़ी जात वर्ण कुल नाही। ऐ गजगुनी का व्याद अहल्या भिलड़ी जात वर्ण कुल नाही। राम मंत्र से मोक्ष पद पावे सड़े निशान बढ़ाई। ऐ चढ़े निशान बढ़ाई जपो रे मन राम मंत्र सुखदाई। ध्रुव प्रहलाद अमरीश विभीषण राम भजा चितलाई। ध्रुव प्रहलाद अमरीश विभीषण राम भजा चितलाई। अंगत खगपति हनुमंता नीलयंगत खगपति हनुमंता सेवे शरण सोहाई। सेवे शरण सोहाई पूरे मन राम मंत्र सुखदाई। राम मंत्र सुखदाई। राम मंत्र बिन मिथ्या सतुराई निगम कहे जस गाई। राम मंत्र बिन मिथ्या सतुराई निगम कहे जस गाई। तुलसीदास गुरु मंत्र पायो तुलसीदास गुरु मंत्र पायो रहियो हृदय फेराई। रहियो हृदय फेराई जपो रे मन राम मंत्र सुखदाई। राम मंत्र सुखदाई जपो रे मन राम मंत्र सुखदाई।
સદગુરુ